હરે કૃષ્ણ બધાને. આપ સૌનું સ્વાગત છે 18 દિવસ ગીતા શીખો ના આપણા કોર્સમાં 18 ડેઝ કોર્સમાં. હું જીવેશ્વર કૃષ્ણચંદ્ર દાસ આપનું સ્વાગત કરું છું અને આપણે આજે ત્રીજા અધ્યાયનું અધ્યયન કરવાનો પ્રયાસ કરીશું. બરાબર. તો આપણે પહેલો અને બીજો અધ્યાય જોઈ ગયા છે કે હવે તેનું શોર્ટ રિવિઝન પણ લઈશું. થોડુંક ઇન્ટરેક્ટિવ રીતે ક્વેશ્ચન આન્સર પણ લઈશું અને સાથે સાથે ત્રીજો અધ્યાય કે જે સૌનો ફેવરેટ હોય છે, જેને ભગવદ્ ગીતા વાંચી પણ નથી હોતી, એ બધાને ફેવરેટ ટોપિક છે એનો. કે માની લો કે સ્કૂલમાં પીઈ નો એક પીરિયડ આવતો હતો ને, કે છોકરાઓ ખુશ થઈ જાય કે આવે તે એમનો ફેવરેટ છે કે સબ્જેક્ટ બહાર રમવા મળશે કે. હરે કૃષ્ણ, અવાજ નથી આવતો. આવે છે ને પ્રભુજી? નો સાઉન્ડ કે છે બધા. ઓકે. આઈ ગેસ કોનો સાઉન્ડ નથી આવતો, મને જોઈ જવા દો. તમારું માઇક કનેક્ટ નહીં કર્યું હોય ને તો અવાજ નહીં આવે કદાચ. ના, ઓલરેડી બધાનું માઇક કનેક્ટેડ જ છે. પ્લીઝ ટ્રાય ટુ રીજોઈન જેમને પણ અવાજ ના આવતો હોય. બાકી અહીંયાથી તો બધું ક્લિયર છે. ઓલ સેટ. ઓકે. તો એ રીતે આપણે જેમ વાત કરતા હતા કે અમુક સ્ટુડન્ટ્સના ફેવરેટ પીરિયડ હોય, તો જે પણ ભગવદ્ ગીતામાં ઉપરથી ઓવરવ્યુ જે સમજીને આવ્યા હોય ને કે ભગવદ્ ગીતા શીખવી છે, તેમનો મેઇન ટાર્ગેટ આ હોય છે કે કર્મયુગ, કે કેવું કર્મ કરવું. જે આગળ ભગવાન શું છે કે જ્ઞાન યોગ આપવાનું કે છે, કે ભક્તિ યોગ જે મેઇન કોર છે એ આપવાનું કે છે, તો એમાં આપણને ઇન્ટરેસ્ટ હોતો નથી. કે કેવા કામ કરવા, કેવા કર્મ કરવા, બસ એટલું જાણીને જતું રહેવું છે, ભાગી જવું છે. તો આઈ હોપ અહીંયા તો બધી મેચ્યોર ઓડિયન્સ છે આપણે, અને ભક્તિમય સેવામાં આગળ પડતા છીએ આપણે. આપણી પર સુકૃતિઓ છે આપણા પૂર્વજન્મના કર્મોની, આપણા આચાર્યોની. તો આપણે ટકી રહીશું. કર્મયુગની આગળ પણ આપણે શું છે એ જાણવાનો છે. 18મા અધ્યાય સુધી આપણે બનીને ટ્રાય કરીશું કે આગળ કર્મયુગની આગળ પણ શું છે. તો એના પહેલા આપણે જે સ્ટેજ પર છે ત્યાં કર્મયુગ એની શરૂઆત કરીએ આપણે, કે કર્મયુગમાં ભગવાન શ્રી કૃષ્ણ એમના શ્રીમુખથી શું કહે છે. સ્લાઇડ શેર કરું હું. ઓકે. સ્ક્રીન નથી દેખાતી ને હજી, લોડિંગ જ આવે છે ને? કંઈક તો ના, નથી ચાલે. દેખાતું. રીશેર કરીને જોઉં છું. શેર સ્ટોપ. ઓકે, આઈ ગેસ હવે દેખાતી હશે. દેખાય છે ને? હા હા. ઓકે. તો જે પણ બધા આવ્યા છે એ બધાનું સ્વાગત છે કે આટલા તહેવારના હેક્ટિક શેડ્યુલમાં પણ તમે ભગવદ્ ગીતા, આપણા આધ્યાત્મિક નોલેજ માટે તમે સમય કાઢી રહ્યા છો. તો સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે આપણા શ્રી શ્રી રાધા ગોવિંદજી. એમના આશીર્વાદ સાથે આપણે ત્રીજા અધ્યાય કર્મયોગનું શરૂઆત કરીશું. એમના ચરણમાં પ્રણામ કરીને એમના આશીર્વાદ સાથે આપણે આગળ જઈશું. ઓકે. મંગળાચરણથી શરૂઆત કરીએ આપણે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवात्मं श्रीरूपं साग्रजातं सगुणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितान् हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये।
हंसाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतवे श्रीमते जयपताका स्वामिने इति नामिने। नमो आचार्यपादाय निताय कृपाप्रदायिने गौरकथा दामदाय नगरग्रामतारिणे। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतवे श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। બધાનું ફરીથી સ્વાગત છે અને ડાયરેક્ટ આપણે જમ્પ કરીએ કર્મયોગ ઉપર. તો એની પહેલા આપણી બેઝિક રિવિઝન કરી લઈએ. તો ચેપ્ટર 1 નું માં શું શું મેઇન હતું એકાદ 2 મિનિટમાં તમારા તરફથી સાંભળવા માંગીશ કે અત્યારે સુધી આપણે જે પેજથી જઈ રહ્યા છે, જે સ્પીડથી જઈ રહ્યા છે, બરાબર છે કે નહીં. ચેપ્ટર 1 નું ટેક અવે શું હતું? હેન્ડ રેઝ કરવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ અનમ્યુટ કરીને બોલી શકો છો. ચેટ બોક્સ તમારા માટે ઓપન છે, હું ત્યાં પણ જોઈ રહ્યો છું. ચેપ્ટર 1 માં શું શું શીખ્યા? કોઈ ક્રમમાં નહીં હોય તો પણ ચાલશે, એક પોઈન્ટ હશે તો પણ ચાલશે. યસ, નૈના માતાજી, નીતા માતાજી, દિનેશ પ્રભુ, મંજુવા માતાજી, ચેપ્ટર 1 માં તમે શું શીખ્યા? એનું નામ શું હતું? જેમાં તમારું જે પણ ઇનપુટ હોય તમે આપી શકો છો, તો મને ખબર પડશે કે કેટલી પેજથી ગયું છે. યુદ્ધ ન કરવાના કારણ ઓકે, કોને યુદ્ધ નતું કરવું? શ્રી કૃષ્ણને, અર્જુનને. અર્જુનજીને નતું કરવું, બરાબર. પછી બીજું કઈ? ભગવાનની અનુભૂતિના 3 ઓકે, એ આપણે એકચ્યુઅલી કાલના ચેપ્ટરમાં જોયું હતું, વાંધો નહીં. તો આપણે દિવ્ય શંખ જોયા હતા કે દિવ્ય શંખ કયા કયા હતા. પછી દુર્યોધનની, પછી ધૃતરાષ્ટ્રની, અર્જુનની, બધાની મનોસ્થિતિ જોઈ હતી કે કેવી રીતે થાય, કેવી રીતે વિષાદમાં આવે છે. પછી જ્યારે જીતી ગયા મહાભારતનું યુદ્ધ, તો એની 10 કારણો હતા વિજયના, એ પણ આપણે ડિસ્કસ કર્યા હતા ચેપ્ટરમાં. તો મોટા મોટી આપણે લેવલ આટલું એક્સપેક્ટ કરીએ કે એટલીસ્ટ આટલું આપણને ખબર હોવું જોઈએ, બરાબર. તો આ ટેક અવે છે. કોઈ આપણને પૂછે કે લેવલ 1 કર્યા પછી તમે શું શીખ્યા, તો એટલીસ્ટ આપણે 4-5 લાઈન એટલીસ્ટ બોલી જવી જોઈએ. ભલે અંદર 100 શ્લોકો હોય, 40-50 શ્લોકો હોય, બધું ના આવડે વાંધો નથી, આપણું બેસ્ટ લેવલ છે, વાંધો નથી, પણ એટલીસ્ટ એનો જે સાર હોય એ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. તો પછી ચેપ્ટર 2 માં શું શીખ્યા? ચેપ્ટર 2 નું મેઇન એટ્રેક્શન કે મેઇન ટેક અવે શું કહી શકાય? નીતા માતાજી, નૈના માતાજી, મંજુલા માતાજી, દિનેશ પ્રભુ, તમારા ફીડબેક ઉપર મને ખબર પડશે કે આગળના ક્લાસ કેવી રીતે લેવા, કે કેવી સ્પેસથી આગળ જવું. ઓકે, દિનેશ પ્રભુના મેસેજ છે કે કારણ, ઓકે, ચેપ્ટર 1 નું હતું. ઓકે, સમજી ગયું. ચેપ્ટર 2 માટે કોઈ કહેશે? 1 2 3 4 5, કોઈ નહીં? લાગે છે મારામાં સમજાવવામાં કંઈક ખામી રહી જતી લાગે છે. ઓકે, વાંધો નહીં, આપણે જઈએ આગળ. ચેપ્ટર 2 માં ઓકે, પહેલા ચેપ્ટર હતા. ચેપ્ટર 2 માં જે ચેપ્ટર 1 માં જે આપણે 5 કારણો જોયા, એના જવાબો એકચ્યુઅલી 4 કારણો જ હતા. 5મું કારણ ચેપ્ટર 2 માં હતું. તો એના જવાબો આપ્યા શ્રી કૃષ્ણએ, અને જવાબો આપ્યા પહેલા શરણાગતિનો શ્લોક જોયો, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટેક અવે હતો ચેપ્ટર 2 નો, બરાબર. કાર્પણ્ય દોષો વાળો પ્રપન્નમ કે છે ને, તો એ મેઇન ટેક અવે કે શરણાગતિ ના થાવ ત્યાં સુધી ભગવાન બોલતા નથી. મતલબ આપણે પણ જ્યાં સુધી શરણાગતિની ભાવના ના આવે ત્યાં સુધી આપણે એક્સપેક્ટ ના કરવું જોઈએ કે હેલ્પ થશે એવું, બરાબર. ઓકે, એના પછી આત્મ સાક્ષાત્કારના જે 3 તબક્કા આગળ માતાજીએ કીધા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, એ પણ આપણે કાલે જોયું. એને એનોલોજી હતી સૂર્યપ્રકાશ અને સૂર્ય ગ્રહના જે અધિષ્ઠાતા છે સૂર્યદેવ, તેની સાથે સરખામણી કરીને આપણે ચાલુ કરી, બરાબર. પછી જોઈએ હવે ચેપ્ટર 3 માં આપણે પહેલું
સ્ટેપ મૂકીએ અંદર. ચેપ્ટર 3 માં શું શું ટેક અવે છે, ઓવરવ્યુ શું છે જોઈએ આપણે. ઓકે, તો 3.12 પહેલા બે શ્લોકોમાં અર્જુનની મૂંઝવણ છે કે ત્યાગ કરું કે કર્મ કરું. ત્યાગ કે કર્મનો ત્યાગ કરી દઈએ કે કર્મ કરીએ. જંગલમાં જઈને મતલબ ભિક્ષા માગીને રહેવું સારું કે પછી મારે અહીંયા વળવું જોઈએ એમ. એ અનિર્ણયતા હતો ને એનો સબસિક્વન્ટ પાર્ટ કહી શકાય તમારે, બરાબર. પછી 3.329 માં નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે ની સમજ આપવામાં આવી છે. પછી આગળ કર્મકાંડ થી કર્મયોગની સમજ છે કે કેવી રીતે એ આપણે સફર છે કર્મની એ. પછી એક્ઝામ્પલ આપેલા છે 17-35 માં કે નિષ્કામ કર્મયોગ માટે સાચો દાખલો જે રાઈટ એક્ઝામ્પલ છે. અને છેલ્લે વાસના પર વિજય મેળવવાનો કેવી રીતે, અને જે સૌથી મોટો દુશ્મન કાલે પણ આપણે પતનના કારણો જોયા હતા ને, જ્યાં તો વિષયો પંચામ, તો એમાં પણ વાસના એનો પાર્ટ હતો એક. તેની પર કેવી રીતે વિજય મેળવવાનો એ જોઈશું. હવે જોઈશું આપણે કેવી રીતે કનેક્ટ કરીએ છીએ ચેપ્ટર 2 થી ચેપ્ટર 3 માં. આપણે કાલે જ જોયું હતું કે ગીતા તો એક 45 મિનિટ્સમાં ઇન્ટેક બોલાઈ ગઈ હતી એક જ વખતમાં. એવું એમાં ભગવાને નતું કીધું કે આ હવે અધ્યાય 1 પૂરો થયો, હવે અધ્યાય 2 ચાલુ કરીએ, એવું નતું, બરાબર. તો કેવી રીતે સમજીએ, તો 2.47 શ્લોક હતો જે ફેમસ બી આર ચોપડાની શ્રીયવોમાં એ બધે ઘણી જગ્યાએ હોય છે, અને બીજી જગ્યાએ પણ ઘણી જગ્યાએ આ શ્લોક ક્રેડિટ નથી આપતા એ લોકો પણ યુઝ કરતા હોય છે. કે એમાં શું કહે છે ભગવાન કે તને તારું નિયત કર્મ કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળ પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મનું કારણ નહીં માનીશ અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ. ન ઉપર ભાર મૂકેલો છે, બરાબર. સ્વકર્મ કરવામાં નહીં, ન કરવામાં, એટલે પોતાનું જે કામ છે તો કરવાનું જ છે. એટલે ન કરવામાં મતલબ સંન્યાસ લઈ લઉં ને જંગલમાં જતો રહું, એના પ્રમાણે આસક્ત ના થઈશ, એ બરાબર કે છે. તો અહીંયા બધા જે કર્મ, કેવા કેવા કર્મ આવે એના પર કર્મયોગનો પાયો નખાયો હતો કાલે, અને એની પર આપણે આગળ જોઈશું. તો શું કહે છે કે પોતાના કર્મ જે સ્વકર્મ છે એ કરવાનું છે, પણ એના ફળ પર આપણે અધિકાર રાખવાનો નથી, બરાબર. તો અહીંયા એક પિક્ચરેલ ફોર્મમાં બતાવ્યું છે કે કોઈ પણ જીવ છે, મનુષ્ય છે, તો એ મતલબ એને લાગે કે બીજ બોયું તો એના પરથી ઝાડ ઉગ્યું, ઝાડ ઉગ્યું, અને આ ફળ મારા છે. આ ખાલી એનોલોજી છે, બરાબર. તો ફળ મારા છે, તો એને ખબર નથી કે ફળનો જે પરમ ભોગતા તો ભગવાન છે, બરાબર. ભગવાને બનાવ્યું આ સૂર્ય, ચંદ્ર, મતલબ સૂર્યથી જે આપણે ફોટોસિન્થેસિસની આપણે સાયન્ટિફિક લેંગ્વેજમાં વાત કરીએ તો ફોટોસિન્થેસિસ કે પ્રકાશ સંશ્લેષણ કદાચ ગુજરાતીમાં કહેવાય, તો એની પ્રક્રિયા થાય. એનાથી વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે અને એમાંથી જ ફ્રૂટ બને, અને ફ્રૂટ આપણે મતલબ ખાઈએ છીએ. તો એ ખાઈને પછી પાછા એના બીજ આવે જે નીચે દેખાડે છે બીજ, એના પરથી બાજુમાં એક વરસાદનો સિમ્બોલ પણ છે મૂનની બાજુમાં. તમને કદાચ પોતાની સ્ક્રીન હશે તો નહીં દેખાય, પણ બાજુમાં એક ક્લાઉડ છે, મતલબ એનાથી વરસાદ પડે, બીજ પાછા સોઇલમાં જાય જમીનમાં, અને પાછી આવી રીતે સાયકલ ફરતી રહે, બરાબર. તો મતલબ આમાં આપણે કર્મ જે હોય એ કરવાનું છે, પણ આમાં ફળ મારું છે એ નથી રાખવાનું. બધું ભગવાનનું પ્રી પ્લાન હોય છે, તો બધું ફળ એમને આપણે અર્પણ કરવું જોઈએ. આગળ પણ જોઈશું આપણે કે કેવી રીતે અર્પણ કરવું જોઈએ, કેવી રીતે યજ્ઞ વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કેવી રીતે કરવું જોઈએ, આજના જ અધ્યાયમાં આપણે જોઈશું, બરાબર. તો ચાલુ કરીએ આપણે 3.1 થી. 3.1માં અર્જુને શું કહ્યું કે હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? કેવી રીતે? બે રીતે એમને સંબોધન કર્યું છે કૃષ્ણ ભગવાનને કે હે જનાર્દન. એટલે આ બધા જનાર્દનનો મિનિંગ શું થાય કે આ બધા જન એટલે માણસો, એમનું આર્દન કરવા, એમને પાલન પોષણ કરનારા કે જનાર્દન. કેશવ, કેશવ એટલે શું કે કેશવ એટલે કે જે કેસીની સુદન એક વર્ડ છે, અને કેશવ અલગ છે, કે લક્ષ્મીના પતિ માધવ પણ કહેવાય છે એને. તો બે રીતે એમને સંબોધન કરવાનું કારણ શું છે કે કોઈ પણ આપણે વાત કહીએ એની પર ભાર આપે, કે એ વાતનો ભાર પડે. કે બે વખત બોલાય છે કે કોઈ પણ વાતને બોલાવતો હોય કે અહીંયા આવતો કે અહીંયા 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 એમ કરીને રિપીટેશનનો મતલબ એ છે કે પોતાની વાત ઉપર ભાર મૂકવા માંગે છે કે ઇમ્પોર્ટન્ટ છે મારી વાત એ કહેવા માટે, બરાબર.
તો એમાં શું કહે છે કે બુદ્ધિને તમે સકામ કર. બુદ્ધિ એટલે આમાં કેવી રીતે ગણીએ આપણે? 2.11 થી જે આગળના જે શ્લોકો હતા કે સાંખ્ય યોગમાં જે આપણે ભણ્યા હતા ને કે આ શરીર નથી આત્મા છે, તો એ બુદ્ધિ ગણે. એને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય તો પછી તમે આ ઘોર યુદ્ધ કરવા માટે કેમ પ્રેરી રહ્યા છે? એક બાજુ તમે કહો છો કે શરીર નથી આત્મા છે, મતલબ શરીર અને આત્મા બંને અલગ અલગ છે, તો પછી આપણે આ શરીરને હળવાથી કોઈ મતલબ જ નથી, તો પછી તમે આવા કર્મ કરવા કેમ કહો છો મને કે યુદ્ધમાં કે બધાને મારો? એ માર્યા પછી તો પણ એ મરવાના તો છે જ નહીં, બરાબર ને? તો એ અર્જુનની મૂંઝવણ હતી કે ત્યાગ કરવો કે કર્મ કરવું એના પછી, બરાબર. પછી ફૂલ સ્ક્રીન કરી દઉં એક જ મિનિટ, તો તમને વધારે આઈડિયા આવશે. થોડું એનિમેશન પણ છે આમાં. સ્લાઇડ શો, કરંટ સ્લાઇડ. સ્લાઇડ ચેન્જ થાય છે કે નથી થતી? હરે કૃષ્ણ માતાજી. જગના માતાજી, સ્લાઇડ ચેન્જ થાય છે આમાં? I guess હા નથી થઈ પ્રભુજી, રહી. થાય છે. થાય છે? અત્યારે શું દેખાય છે સ્ક્રીનમાં? અર્જુનની મૂંઝવણ. ના ના, તો નથી થતી સ્લાઇડ ચેન્જ. વાંધો અર્જુનની નહીં. શરણાગતિ, અર્જુનની હા થાય શરણાગતિ. છે, થાય છે, થાય છે. અને એકચ્યુઅલી સ્લાઇડ શો ચાલુ કર્યો તો એમાં એનિમેશન હતું, તો એનિમેશન 3.2 આવ્યો. વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે. આપણે એનિમેશન વગર જ ચાલુ કરીએ. તો મૂંઝવણ એ હતી કે ત્યાગ કરવો કે હવે કર્મ કરવું. કર્મ ઇન ધ સેન્સ કે યુદ્ધ કરવું, બરાબર. પ્લીઝ મ્યુટ કરજો. ઓકે, હું કરી દઉં. ચાલો. તો ત્યાગ કરવો કે કર્મ કરવું. તો શું કહે છે અર્જુનજી કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મનથી મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવહ શું છે. આપણે શ્લોકમાં જઈએ ને તો શ્રેય, જે કાલે આપણે જોયું હતું, શ્રેય લોંગ ટર્મ બેનિફિટ અને પ્રેય શોર્ટ ટર્મ બેનિફિટ. તો શ્રેયનો ઉપયોગ ફરી થયો છે કે મારા માટે જે હિતકારી હોય, કે મારા માટે જે પણ બેસ્ટ વસ્તુ હોય એ મને કહો. તો શ્રેયોમાં પુણ્યહામ એ ઉપર લખેલું છે, બરાબર. તો શ્રેય વર્ડ એ પણ રિપીટેટિવ છે. પ્રપન્નમ જે આપણે કાલે વાત કરી હતી એ પણ રિપીટ થાય છે. એને સંસ્કૃત ના આવડતું હોય ને એ પણ આવા બેઝિક વર્ડને પકડીને તમે શ્લોકમાંથી તમે એનો મિનિંગ કાઢી શકો છો, બરાબર. એના સિવાય જે શ્લોકનું ત્રીજું ચરણ છે કે તદેકમ નિશ્ચિત્ય યેન તદ એકમ વદ. એકમ વદ એનો મતલબ શું છે કે કઈ પણ એક વસ્તુ કહો, મતલબ બે વસ્તુ ના કરશો. દ્વિઅર્થી ઉપદેશો ના આપશો કે તમે શરીર નથી આત્મા છે, પણ મતલબ કે બે વસ્તુ અલગ છે, તો મતલબ આત્માને મારી શરીરને મારીને મતલબ કઈ મતલબ નથી કે મારે, તો પછી આ યુદ્ધ કેમ કરવું એમ, કે આ કરવું કે તે કરવું, બે બાજુ બોલે છે તો મને કઈ સમજણ નથી પડતી, બરાબર. તો શું કે છે અર્જુનજી? એકમ વદ, એક વસ્તુ કહો, અને જે પણ શ્રેય છે મારા માટે તે કહો, બરાબર. તો આ એ જ છે કે 2.11 થી 30 જે સાંખ્ય યોગ આપણે જ્ઞાન આપ્યું શરીર અને આત્માનું, એ બે વસ્તુ અલગ છે. અને બીજું 2.38 થી 53 જે આપણે ભગવાનની પ્રસન્નતા માટે જે પણ કર્મ હોય એમાં કઈ આપણને પાપ નથી લાગતો, જે પાપનો જે જવાબ આપે તો એ શ્લોકોની વાત છે એમાં. તો એ બંનેનું વચ્ચે કન્ફ્યુઝન થાય છે કે એકમ વદ, આ બાજુ જાઉં કે આ બાજુ જાઉં, બરાબર. શું કરવું કઈ સમજાતું નથી. તો આ કન્ફ્યુઝન સાથે ત્રીજા અધ્યાયની શરૂઆત થાય છે, અને ભગવાન આખા અધ્યાયમાં આ કન્ફ્યુઝન દૂર કરે છે કે કેવું કર્મ કરવું જોઈએ, કર્મના પ્રકાર કેટલા હોય છે, અને સો ઓન. તો 3.5 એમાં કહે છે કે પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ તેને કર્મ કરવું પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ વિના રહી શકતો નથી. માની લો કે અર્જુનજી કહેતા હતા કે મારે જંગલમાં જતું રહેવું છે, તો પણ એમને જઈને ખાવા માટે તો કંઈક કરવું પડશે ને. મતલબ નો ડાઉટ એમને કઈ અત્યારની આપણે મટીરિયલ લાઈફની જેમ કહીએ કે જોબ કરવાની કે એવું ના હોય, પણ જંગલમાં જઈને ફળ હોય તો લાગેલા હોય તો તોડવાના અને ધોવાના, કે કંઈક ખાવાનું બનાવું તો પકાવવાનું, એ બધું કર્મ કરવું જ પડે છે. તો કર્મ કર્યા વિના તો નહીં રહી શકતું. અને એ બધા લેવલથી પણ આપણે વધારે ઉપર જઈને વિચારીએ તો એટલીસ્ટ શ્વાસ લેવો છે, પછી આપણું જે નિત્ય કર્મ હોય કે સવારે ઉઠીને નાહવા ધોવાનું,
તો એ બધું તો કરવું જ પડે, એના વગર રહી ના શકાય આપણે, બરાબર. તો બેઝિકલી જે શ્વાસ લેવાનું છે એ પણ કર્મ છે, તો એના વગર આપણે રહી ના શકાય, એ આત્માનો ગુણધર્મ છે, બરાબર. તો એ વસ્તુ છે કે કર્મથી તો તમે કદી છુટકારો મેળવી શકવાના જ નથી. 3.6 3.6માં શું છે કે કર્મેન્દ્રિયાણિ સંયમ્ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થા વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. તો આ ફોટામાં આપેલા છે, એમાં જે સાધુ આપેલા છે કે બાવા કે જે પણ પુરુષ આપેલા છે, એમાં તમને શું ઓડ વાગે છે એની પહેલા આપણે એનો ભાવાર્થ જોઈ લઈએ, એટલે તમને ખબર પડે કે જે મનુષ્ય અ, કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયો વિશેનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે, એને ઢોંગી કહેવાય છે. મતલબ આ મૃગજળ જેવી વાત છે કે આગળ કઈ હોય નહીં તો પણ બધાને દેખાવા માટે જે મેકઅપ લગાવે ને, મતલબ અંદર કલર સ્કિન છે ને ઉપર માસ્ક પહેરેલું છે, એ ટાઈપનું છે. તો આ ફોટો જોઈને તમે જરાક પ્રકાશ નાખો કે આ ફોટોમાં શું તમને દેખાય છે, શું સારું દેખાય છે, શું ખરાબ દેખાય છે, અને એનાથી વધારે પણ તમે કનેક્ટ કરી શકો તો આ શોકના સંદર્ભમાં ફોટો શું કહેવા માંગે છે. રિપીટરોને તો ખ્યાલ હશે, બીજાના બોલવાની રાહ ના જોતા તમે, બરાબર. પ્લીઝ બોલો, ફોટો શું કહેવા માંગે છે. હરે કૃષ્ણ. નૈના માતાજી, નિશા સિગરેટ છે માતાજી. અને યસ. મોબાઈલ છે, પછી કડું પહેરેલું છે ચાંદીનું, ઓકે. હાથમાં સિગરેટ. ઓકે. તો મતલબ એમને જોઈને તો કેવું લાગે કે સંન્યાસી હોય કે મતલબ ઘર સંસાર છોડીને મતલબ ભગવત પ્રાપ્તિના માર્ગે નીકળી ગયા હોય એવું લાગે આપણને. પણ તો પણ જે મનની ઇન્દ્રિયો છે એની પર કંટ્રોલ નથી રહેતો, જે સેન્સ જે માઇન્ડની છે એ સેન્સ ગ્રેટિફિકેશન હજી પણ જોઈએ છે કે મારે સારા દેખાવા માટે આભૂષણો પહેરવા છે, ગળામાં માળા, અહીંયા કડું, અને વીંટી છે હાથમાં તમને દેખાતી હોય તો, બરાબર. મોબાઈલ છે, પછી સિગરેટ છે, તે બધી સેન્સ ગ્રેટિફિકેશન જતું નથી. જે મટીરિયલ લાઈફના જે અટેચમેન્ટ છે એનાથી જે કટ નથી થતા સંબંધો, એ બધું સાથે લઈને જવું છે. એટલે એ જ છે કે કર્મેન્દ્રિય ઉપરથી હાથ પગથી ભલે કામ કરવાનું છોડી દીધું હોય પણ અંદરથી સેન્સ ગ્રેટિફિકેશન એમનું કમ્પ્લીટ થતું નથી. તો એવા માણસને ભગવાન શું કહે છે? ઢોંગી, બરાબર. મિથ્યાચારી કહેવાય, મિથ્યાચારી. કે અત્યારે તો આપણા આસપાસ નજર દોડાઈએ ને તો શોધવા જઈએ તો શોધવાની જરૂર ના પડે, એટલા બધા ઢોંગી આજુબાજુના સમાજમાં પડેલા હોય છે. તમે જોયું જશે બધું, બરાબર. તો આ ઢોંગીની હતું કે ઇન્દ્રિયો પર વિષય ચિંતન કર્યા કરે છે, બરાબર. તો એક સ્ટોરી આવે છે, શોર્ટ સ્ટોરી, કે કેવી રીતે ચિંતન, જે મનનું ચિંતન ને એ બધું એ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો કોની વાર્તા છે આ? કોણ કહેશે? વાર્તા નહીં કહેવાની, ખાલી નામ કોઈ કહી શકે તો. રિપીટર્સ. યસ. ભરત રાજા. ભરત યસ, રાજા. ભરત. યસ, ભરત રાજાની સ્ટોરી છે આ, કે ભરત રાજા એક યસ, દિનેશ પ્રભુએ પણ જવાબ આપે છે ભરત રાજા. તો ભરત રાજા એક મહાપ્રતાપી રાજા હતા, અને પહેલાના જમાનામાં શું હતું કે આપણે જે વર્ણાશ્રમ છે એને ફોલો કરતા હતા. જ્યારે પણ અમુક આપણો સમય થાય, લાઈફનો પર્ટિક્યુલર પીરિયડ આવે, એટલે વાનપ્રસ્થાશ્રમ લઈને ભગવત પ્રાપ્તિ આપણે અ, માટે તરફ આપણે અગ્રેસર થવું જોઈએ. તો એવી રીતે ભરત રાજા એમનો જે રાજાનો કાર્યકાળ હતો એ પતાવીને પછી એમના ટાઈમે ભગવત પ્રાપ્તિ માટે જંગલમાં જતા રહ્યા કે ભગવત માટે કરવાનું. તો એક વખત એમને શું થાય છે કે હરણી આવે છે, તો હરણી મળે છે, અને એની પાછળ કોઈક શિકારી જાનવર કે વાઘ કે સિંહ એવું કંઈ પડેલું હોય છે, બરાબર. તો એ હરણી પ્રેગ્નેન્ટ હોય છે, તો એ પોતાનો જીવ બચાવવા માટે ભાગતી હોય છે, અને ભાગતા ભાગતા એક ઝરણું કે નદી જે હોય છે એના કિનારે જાય છે, અને ત્યાંથી જમ્પ લગાવીને ક્રોસ કરવા જાય છે, નદી કે જે ઝરણું કહેવાય. અને ક્રોસ થઈ જાય છે એનાથી, પણ એનો એટલામાં જીવ જતો રહે છે હરણીનો, અને એ ટાઈમે એમનો જે પ્રેગ્નન્ટ હોય છે તો એનો પ્રસવ થઈ જાય છે અને બચ્ચાને જન્મ આપે છે. તો એ વખતે આ ભરત મહારાજ ત્યાં જોતા હોય છે કે આ હરણનું બચ્ચું હજી તો જન્મ નથી થયો ને
મતલબ એના મમ્મી પપ્પા વગરનું થઈ ગયું, મતલબ બરાબર. તો એનું દેખભાળ કોણ કરશે એમ કરીને એ એમની આસક્તિ બંધાય છે કે કેટલું કોમળ છે, કેટલું સુંદર છે, અને મતલબ એને કોઈ દેખભાળ રાખવા વાળું નથી. તો એ શું કરે છે કે હરણના બચ્ચાને ઉચકીને લઈ આવે છે, પોતાની જે પણ કુટિયા કે એવું બનાવ્યું હોય જંગલમાં, તો એમની સાથે રાખે છે, એમને ખાવા વાવાનું આપે, પાલન પોષણ કરે, અને સાથે પોતાનો ભગવત પ્રાપ્તિનો માર્ગ પણ ચાલુ હોય છે. પણ જે પેલું 100% ડેડિકેશન હતું ભગવત પ્રાપ્તિ માટેનું, એ હવે કંઈક મિસિંગ થાય છે, કેમ કે એમનું જે 24 અવર્સના જે પણ ટાઈમ હોય એમાંથી સર્ટેન એમ ટાઈમ એમને હરણની પાછળ, જે બચ્ચાની પાછળ આપી દીધો. બરાબર. તો એક વખત શું થાય છે કે એ બચ્ચું મોટું થાય છે તો ક્યાંક જતું રહે છે, તો બાજુમાં પહાડ જેવું હોય છે, તો ત્યાંથી ઉપર જતું હોય છે અને ત્યાંથી વધારે ભાગીને આગળ જતું રહે છે. તો ભરત મહારાજને ચિંતા થાય છે કે આ એકલું એકલું શું કરશે એમ, કેમ કે આસક્તિ બંધાવેલી હતી. બરાબર. તો એ પણ ઉપર ઉપર જાય છે અને ત્યાંથી એમનો પગ લપસી જાય છે, અને ભરત રાજાનો, તો ભરત મહારાજનો પગ લપસે છે ને નીચે પડે છે અને એમનું મૃત્યુ થાય છે. તો પણ મૃત્યુ સમયે પણ એમને યાદ શું રહે છે કે હરણના બચ્ચાનું શું થશે એમ. બરાબર. આના વિશે વધારે આઈડિયા આપણે પેલા 8મા અધ્યાયમાં પણ જોઈશું કે મૃત્યુનું જે સાયન્સ છે, કે કેવું મૃત્યુ સમયે કેવા વિચારો મનમાં હોવો જોઈએ. બરાબર. તો મરતી સમયે આસક્તિ એમાં રહી જાય છે, તો બીજો જન્મ એમને હરણનો જ મળે છે. તો એ જન્મમાં મતલબ એમના કર્મો આગળ સારા હોય છે, જે ભરત રાજા હતા ત્યારે જન્મમાં. તો ભગવાનની કૃપા કેટલી થાય છે કે એમને પાછલા જન્મનું જે પણ આ જે સ્ટોરી હશે ને બધું એ યાદ રહે છે, અપોહનમ નથી થતું. બરાબર. તો એમને યાદ હોય છે કે આવી રીતે મારી આસક્તિ બંધાઈ હતી અને મને ભગવત પ્રાપ્તિના માર્ગમાંથી ભટકીને મારે ફરીથી હરણના જન્મ જવું પડે છે. તો એ વખતે શું કરે છે કે જે પણ બ્રાહ્મણો ને જે પણ ભક્તો હોય તેમના આસપાસ રહેતા હતા મંદિરને, એમનું જે ઉચ્ચિષ્ટ જે વધેલું હોય એને એ ખાય. તો એવી રીતે એમનું ઉચ્ચિષ્ટ ખાઈ ખાઈને એમની સુકૃતિ વધારે છે, અને એમને ફરીથી મનુષ્ય અવતાર બીજો જન્મ મળે છે, અને એ જળ ભરત કહેવાય છે. બરાબર. તો જળ ભરત શું હોય છે કે એ એમને બીજા જન્મમાં, મતલબ એક વખત હરણના જન્મમાં અને બીજા વખત જળ ભરતના જન્મમાં, બંને વખત જ્ઞાન હોય છે કે મારા પહેલા જન્મમાં મારી સાથે શું થયું હતું. બરાબર. તો આ વખતે તો એ મતલબ નિશ્ચય કરી દે છે કે આ વખતે તો કોઈની જોડે બોલવાનું પણ નહીં, અને કઈ કર્મ પણ કઈ આડું અવળું કરવાનું નહીં, કઈ પણ પાપ ના થવું જોઈએ. આ વખતે મારી ભગવત પ્રાપ્તિ કન્ફર્મ થવી જ જોઈએ. બરાબર. તો એવી રીતે પોતાની રીતે જ કોઈ બોલવાનું જ નહીં, એમ જળ કે ને અત્યારે કોઈ પણ કે તું તો જળ જેવો છે, બોલીએ તો કઈ પથ્થર પર પાણી જેવું. તો એવી રીતની લાઈફ જીવતા હોઈએ. તો એક વખત શું થાય છે કે અમુક ડાકુઓને એ બધા હોય છે, તેમને કાલી માતાને બલી આપવાની હોય છે. એ વખતે બલીને બધું ચાલતું હતું. તો એમાં એ વખતે કેવું કે મતલબ અમુક ટાઈપની બલી હોય ને એ જ માતાજી કાલી માતાને બધા પેલા એક્સેપ્ટ કરતા, કે 32 ગુણ વાળો, 36 ગુણ વાળો, એ બધું હોય છે. તો એ વખતે બધી વખતે આપવાની હોય છે. તો એ બધાને આ જળ ભરત મળે છે કે આ તો બોલતો કઈ ચલતા પણ નથી, તો આની બલી આપી દઈએ આપણે એમ કરીને. બરાબર. તો એ બલી આપવા લઈ જાય છે. તો કાલી માતા, મતલબ આપણને ખબર છે, આગળ પણ જોઈશું આપણે, કે જે પણ ડેમીગોડ્સ ને ગોડ્સ હોય એ બધા શ્રી કૃષ્ણને આધીન હોય છે. એ ભગવત પ્રાપ્તિ માટે જે પણ પ્રયાસ કરતા હોય એમને આ બધા અ, ઉપરથી સપોર્ટ કરતા હોઈએ. તો માતાજી શું કરે છે, કાળી માતાજી, કે જે પકડીને લાવે ને એ બધા ડાકુઓને જ મારી કાઢે છે અને એમને જવા દે છે. બરાબર. ફોટોમાં જોઈ શકીએ છીએ આપણે. તો પછી એક બીજો ઇન્સ્ટન્સ છે કે એક વખત રાજાની પાલખી ઉપાડીને જવાનું હોય છે, અને માણસ ખૂટતો હોય છે. તો જળ ભરતને બધા જે રાજાના સેવકો હોય કે લઈ જાય છે કે ચાલો સેવાનો મોકો મળે છે તને, તો ચાલ. તો જળ ભરત એમ પાલખી ઉચકીને જાય, તો નીચેથી કીડી મકોડા ને બધું જીવજંતુ મરી ના જાય, તો જરા કૂદકો કૂદકો મારતા મારતા જાય. તો પાલખી કેવી હળક ડોલક થાય. બરાબર. તો રાજાને ગુસ્સો આવે છે ને કે કોણ છે આ ગાંડો, કે આવું કેમ કરે છે કે. તો પછી મતલબ જળ ભરત ત્યારે જ પોતાનું મોં ખોલે છે થોડું, અને એમને પોતાનું જે 2 જન્મની જે વાત હોય એ કહે છે કે હું પહેલાના જન્મમાં આવી રીતે ભરત રાજા કરીને મહાવિક્રમી રાજા હતા. તો જે રાજા પણ એમને શરણે થઈ જાય છે, મતલબ કે માફી માંગુ કે મેં તમને જે પણ કીધું એ. તો આ રીતની વાર્તા હતી જળ ભરતની. બરાબર. કે કર્મ કેવા કરવા જોઈએ અને આગળ કેવી રીતે સુકૃતિ જાય. બરાબર. તો આ હતું કર્મનું.
અને પછી એક 3.7 પણ એક સ્ટોરી છે કે 3.7 શું છે કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કર્મયોગમાં પણ એસ્પેશિયલી કૃષ્ણ ભાવનામૃત કર્મ જે આપણે કાલના અધ્યાયમાં પણ જોઈશું, કાલના નહીં પરમ દિવસના, તો આરામ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. સુપિરિયર કયો છે? કયો કે નિષ્ઠાવાન મનુષ્ય જે પણ હોય કે કર્મેન્દ્રિયોને મન દ્વારા આપણે કંટ્રોલ કરવાની છે. એક આપણે ઘોડાવાળી એનાલોજી આવશે, આગળના અધ્યાયમાં જોઈશું કે કેવી રીતે આપણે કંટ્રોલ કરવાની છે. 7 ઘોડા હોય, રથ ઉપર હોય અને આત્મા બેઠી હોય એ રીતે. તો આપણે મનને કંટ્રોલ કરીને કર્મના ફળ પ્રત્યે અનાસક્ત થવાનું છે અને પછી કર્મયોગ કરવાનો. એટલે ભગવાન પ્રત્યે જે પણ કામ કરવાનું હોય તો એ કર્મયોગ સૌથી વધારે બેસ્ટ છે, સુપિરિયર છે. બરાબર? તો ભગવાન એની પર સ્ટેમ્પ મારી આપે છે આપણને. ઓકે, તો ફોટોમાં બાજુમાં દેખાય છે ને કે જગન્નાથપુરી, જ્યારે જ્યારે પહેલા રથયાત્રાની શરૂઆત થઈ ત્યારે જે ફોટોમાં આગળ જે સફાઈ કરી રહ્યા છે પ્રતાપરુદ્ર રાજા, એ છે કે આખા ગામની પહેલા જ્યારે જ્યારે જે પાથ હોય આખો નો રૂટ રથયાત્રાનો, તો આગળ પોતે ઝાડુ લઈને એ આગળ સફાઈ કરતા છે. એ તો રાજા હતા, પોતાના સેવકોને પણ મોકલી શકતા હતા, કોઈ ના નતું પાડવાનું એમને. બરાબર? પણ એમને ખબર છે કે આપણે કર્મફળમાં ઈચ્છા રાખ્યા વગર ભગવાન પ્રત્યે કામ કરવાનું છે અને એ જ સૌથી બેસ્ટ છે. ભગવાને કીધું એ 3.7 તો એ જાતે પોતે એ ઇમ્પ્લિમેન્ટ કરતા હતા અને બીજાના માટે પણ દાખલો પૂરો પાડતા હતા કે જે પણ આપણા સ્ક્રિપ્ચર છે, ભગવદ્ ગીતા છે, એ કંઈ ખોટું નથી. તો સમયાંતરે અત્યારે પણ આપણી બાજુમાં ક્યાંય રથયાત્રા નીકળે છે તો સિટીના મેયર કે કોઈ પણ આવે છે અને ફોર્માલિટી માટે કચરો વાળીને જતા રહે છે. તો પણ ભલે જે હોય કળિયુગનો પ્રભાવ છે, પણ પહેલા જે હતું, જે સ્ક્રિપ્ચરનું આપણે પૂરેપૂરું ફોલો થતું હતું, તો એ જે છે એવી રીતે રુદ્ર રાજાએ આપણા માટે એક્ઝામ્પલ સેટ કર્યું છે. બીજી એક સ્ટોરી હતી આપણે ભક્તિ વિનોદ ઠાકોરની, એ જોઈએ આપણે 3.8. 3.8માં શું કહે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. બરાબર? કામ જ નહીં કરે તો પછી મતલબ નિર્વાહ એટલે રોજ આપણે જે અમુક બેઝિક નીડ્સ હોય આપણી, ખાવાની, પીવાની, ભરણ પોષણ કરવાની, ફેમિલીની, એ પણ ના કરી શકાય. તો નિયત કર્તવ્ય હોય એ તો કરવું જ પડે છે. બરાબર? એવું નહીં કે પછી મતલબ ઘરે ઝઘડો થયો છે તો છોડો ઘર બાર ચલો હરિદ્વાર, એવું નથી કરવાનું આપણે. બરાબર? તો અહીંયા ફોટો આપે છે ભક્તિ વિનોદ ઠાકોરનો, જે વચ્ચે છે. એ મેજિસ્ટ્રેટ જજ હતા એમના સમયમાં અને એટલું કાર્યમાં દક્ષ હતા, એટલા કાર્યમાં નિપુણ હતા કે અંગ્રેજોએ એમના માટે 2 બોગીની સ્પેશિયલ ટ્રેન નખાવી હતી. મતલબ એમને કીધું હતું કે બસ હવે મારે ભગવત ભક્તિમાં જતું રહેવું છે, હવે મારાથી મતલબ જે મારો લાઈફનો ગોલ છે અચીવ કરવા માટે હું લાઈફ કરીશ. તો અંગ્રેજો એમના કારથી એટલા બધા પ્રભાવિત હતા તો એમને એટલા લોંગ ડિસ્ટન્સ સુધી સ્પેશિયલ ટ્રેન એમને અરેન્જ કરી આપેલી હતી. બરાબર? તો એ પણ મતલબ જ્યારે અંગ્રેજોના જમાનામાં કેવું હતું કે મોસ્ટલી તમે તમારા હિસ્ટ્રીમાં ને બધામાં જોયું હશે કે ગાંધીજી કે બીજા કોઈ પણ હોય કે ત્યારે બધા શું જતા હતા, ફોરેન જઈને બેરિસ્ટર મતલબ વકીલાતનું ભણવાનો ટ્રેન્ડ ચાલતો હતો. એ ટાઈમમાં ભક્તિ વિનોદ ઠાકોર, જે આપણા ગુરુ પરંપરામાં જે ડિસાર્ટિક સક્સેશનમાં આવે છે, એ મતલબ એક સ્ટેપ શું વધારે સ્ટેપ આગળ જજ બનતા હતા અને એમનું કાર્ય એવું કે અંગ્રેજોના પણ જે મોટા મોટા સાહેબ હોય ને, એ કેસ સોલ્વ ના કરી શકે તરત એવી રીતે દક્ષતાથી સોલ્વ કરતા હતા. તેમના માટે એમને એ બધી ટ્રેન ને બધી ફેસિલિટી આપી. તો એ પણ મતલબ કર્મી હતા, પોતાનું કર્મ પણ કરતા હતા અને ભગવત પ્રાપ્તિ પણ કરતા હતા. અને એવી રીતે જે આપણી જે ડિસાર્ટિક સક્સેશનમાં એ આવે છે આગળ જેમ કીધું એમ, તો ભગવત પ્રાપ્તિનો ભાગ પણ મતલબ એવું નહીં કે ખાલી કર્મ જ કરવું છે, સાયમલ્ટેનિયસલી એને પણ આપણે સાથે સાથે લેતા ગયા છે, એને પ્રચાર પણ કરતા ગયા છે કે આપણા માટે બહુ ફ્રૂટફુલ આપણું ઇસ્કોનનું આવી સંસ્થા મૂકીને ગયા છે કે આપણે એવી રીતે અત્યારે ઓનલાઈન પણ ભણી શકીએ છીએ. બરાબર? એ બધા એમના જે બોયેલા બીજ હતા ને, આજે મતલબ ફૂલીને મોટા વૃક્ષની જેમ થયા છે. બરાબર? તો હવે આપણે જોઈશું 3 પ્રકારના કર્મ, કેવા કેવા કર્મ હોય એ. તો
બેઝિકલી 4 પ્રકારના કર્મ હોય છે કે એક તમે કર્મ કહો કે સકામ કર્મ કહો કે એમાં કંઈ પણ તમે કામ કરો પણ એમાં તમારે કંઈક ઈચ્છા હોય કે મને આ મેં કામ કર્યું છે તો બદલામાં મને આ જોઈએ, બરાબર? એવી કોઈ ફળની ઈચ્છા હોય એને કર્મ કે સકામ કર્મ કહેવાય. એક નિષ્કામ કર્મ હોય છે એમાં નિસ્વાર્થ કર્મ કે ઈચ્છાહીન કરે કે એમાં કઈ મારે ફળ નથી જોઈતું, બરાબર? તો એને નિષ્કામ કર્મ કહેવાય. અકર્મ અકર્મ શું છે તો ભક્તિ પ્રવૃત્તિ કે એમાં કોઈ પ્રતિક્રિયા ના હોય, જે પણ કરું એ બધું ભગવાન માટે, મારા માટે કઈ જ નહીં, બરાબર? અને છેલ્લું છે વિકર્મ કે જે પણ આપણા શાસ્ત્રો છે, ભગવાને કીધેલા જે પણ આપણને આદેશ છે એ બધાનો ભગવાનના નિયમોનો ભંગ કરીએ એ બધું વિકર્મ છે, બરાબર? તો જે આપણું અકર્મ અને નિષ્કામ કર્મ એ બંનેમાં થોડી એકદમ પતલી રેખા છે. કોઈને ખ્યાલ છે રિપીટર્સમાં અકર્મ નિષ્કામ કર્મમાં શું ભેદ છે? કેમ કે બંને તો સાઉન્ડ સિમિલર જેવું જ થાય છે કે બંનેમાં ફળની ઈચ્છા નથી કે અ, એમાં ડિફરન્સ શું છે, ભેદ શું છે નિષ્કામ કર્મ અને અકર્મમાં? કોઈ કહી શકશો? થોડોક ટફ ક્વેશ્ચન પણ પૂછું તો જાગતા રહે બધા. અકર્મ કર્મ એ બધામાં ડિફરન્સ ખબર પડશે પણ નિષ્કામ કર્મ અને અકર્મમાં શું ડિફરન્સ છે? રિપીટરને તો આવડવું જોઈએ હે? નહીં તો પછી નવા જે આવે છે એ બધા ભાગી જશે કે અહીંયા તો કઈ ખબર નથી પડતી. કોઈ નહીં, ઓકે. નિષ્કામ કર્મમાં શું હોય છે કે ફળની ઈચ્છા નથી હોતી પણ જે આપણે કામ સિલેક્શન કરીએ ને કે કર્મનું સિલેક્શન એમાં આપણી થોડી ઈચ્છા રહેલી હોય. ભલે નો ડાઉટ કે એમાં આપણે કર્મમાં ફળમાં ઈચ્છા ના રાખીએ પણ આ કામ નહીં, આ કામ મને વધારે ફાવશે, નિષ્કામ કર્મ એને કહેવાય. અને અકર્મ શું? જે મળે એ કર્મ ભગવાન માટે કરવાનું. લે તો એને એક્ઝામ્પલ રીતે સમજીએ ને તો કોઈ પણ ટેમ્પલમાં આપણે સેવા આપવા જઈએ તો માની લો કે કોઈ ધનાઢ્ય વ્યક્તિ છે કે સારા ઘરનો કોઈ માણસ છે તો એને બૂટ ચપ્પલની સેવા આપવામાં આવી તો એ શું કે હું કરું ખરું ભગવાન માટે જ કરું પણ આ કામ તો હું ના કરું કે મને કોઈ ફૂલોની સેવા કે એવી કોઈ સારી સેવા આપો તો હું કરું. તો સેવામાં ચોઇસીસ જે માગે ને એ નિષ્કામ કર્મ છે. અને અકર્મ એટલે તમે કઈ પણ સેવા આપો કે મને બૂટ ચપ્પલની સેવા આપો, વોશરૂમ ક્લીન કરવાની સેવા આપો, કઈ પણ જે પણ ભક્તોની સેવા હોય બધી જ ભગવાન માટે હું કરીશ. તો આટલો પતલો ડિફરન્સ છે અકર્મ અને નિષ્કામ કર્મમાં. સકામ કર્મ તો સેલ્ફ એક્સપ્લેનેટરી છે કે કર્મમાં ફળની ઈચ્છા, અને વિકર્મ પણ સેલ્ફ એક્સપ્લેનેટરી છે કે એનો ઓપોઝિટ કે ભગવાને ના કીધું એ કરીએ એને વિકર્મ, બરાબર? યાદ રાખજો, કાલે પૂછીશ પાછો. ઓકે. તો આપણે આગળ ભક્તિ વિનોદ ઠાકોરનું જે એક્ઝામ્પલ જોયું કે એ બીજ બોઈને ગયા છે એનું બધું આપણને અત્યારે ઇસ્કોનના સ્વરૂપમાં આપણને જોવા મળે છે. તો એવી રીતે કર્મ નો સિદ્ધાંત પણ થોડો એવો હોય છે, વાઇઝા વર્સા હોય છે, પોઝિટિવ ને નેગેટિવ. જોઈએ આપણે કેવી રીતે છે કે બાંબુ અહીંયા કેવું કે સારા લોકોની સાથે ખરાબ વસ્તુ કેમ થાય છે કે કર્મનો ફળ જે આપણે જોઈએ, સૌથી પહેલું તો કર્મની આટીગુટી સમજવી મુશ્કેલ છે, ભગવાન આગળ કહેશે, બરાબર? કે ઘણાને થાય કે હું તો આટલું બધું, કે આપણે આજુબાજુમાં પણ જોતા હોય કે આટલું બધું રોજ ભક્તિ કરે છે તો પણ એને તકલીફ બહુ પડે. અને બાજુમાં પેલો છે કે 2 નંબરના ધંધા કરે છે, બધું ચોરી ચકારી કરે છે તો પણ એને કેવી સરસ લાઈફસ્ટાઈલ જોવા મળે છે, બરાબર? તો આવું કેમ થાય છે? તો એનો જવાબ આપે છે ભગવદ્ ગીતામાં કે શેનું ઉદાહરણ આપ્યું છે? એક બાંબુનું. બાંબુ એટલે શું કે વાંસ. વાંસનું તમે જ્યારે રોપો ને બીજ તો ત્યારે 6 મહિના સુધી કઈ જ નહીં, મતલબ આટલું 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 કઈ જ નહીં, મતલબ ઉપર જ ના આવે, બરાબર? અને પછી એક વખત ઉપર આવી ગયું ને પછી સટાક દઈને મતલબ 2x 4x 6x એટલી સ્પીડથી ફટાફટ વધીને ઉપર જતું રહે. તો ત્યાં સુધી જે અંદર હોય ને જમીનમાં ત્યાં સુધી એના જે રૂટ્સ હોય, મૂળ, એને એક્સપાન્ડ કરીને ફર્મ બનાવતા હોય એનો કે લાંબા થવાનું માટે એને ફર્મ રસ્તો બનાવતા હોય આખો કે પ્રોપર, બરાબર? અને પછી એ ઉપર એ થાય. તો એનો મતલબ એ નથી કે જે બીજ રોપ્યું એનો મતલબ ફળ નહીં આવે. 6 મહિનામાં હવે આપણી હિંમત તૂટી જાય કે હવે તો મેં ભક્તિ કરી, મને તો કઈ મળતું નથી. તો એમાં આપણે પછી ભગવત પ્રાપ્તિના માર્ગથી અટવાઈ જઈએ છીએ, ખોરવાઈ જઈએ છીએ, બરાબર? અને સેમ રીતે આવી રીતે જ કે જૂના જન્મમાં ભલે એમના સારા કર્મ હોય, અત્યારે ભલે ચોરી કરતા હોય કે 2 નંબરના ધંધા કંઈ પણ કરતા હોય, પણ એમનું જે ફ્રૂટ હોય એ અત્યારે ત્યાં બાંબુની જેમ
અત્યારે ઉગેવું હોય તો એમને ભોગવવા મળતું હોય, બરાબર. તો આ કર્મના એમ આટીગુટી વાળો છે, પણ બેઝિક પ્રિન્સિપલ આવી રીતે હોય છે, બરાબર. પાપી પ્રતિક્રિયાના તબક્કાઓ એવી રીતે હોય છે કે પેલા ફળ જે જમીન હોય ને પછી વિથ ધ ઇન્ટરવલ ઓફ પીરિયડ, મતલબ એક જ જન્મમાં પણ હોઈ શકે કે પુરાના જન્મના પણ હોઈ શકે, તેવી રીતે એના ફળ ભોગવવાના હોય છે, બરાબર. તો આપણે આગળ વાત કરી ને કે ભગવાન માટે કેવી રીતે કર્મ કરવું જોઈએ, તો એના માટે 3.9 શ્લોક આપેલો છે કે યજ્ઞાથા કર્મણા યોનૃત લોકો એમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંઘ સમાચર. શું કહે છે ભગવાન એમાં કે વિષ્ણુ પ્રત્યાર્થે એટલે કે યજ્ઞ વિષ્ણુના ભગવાનના, વિષ્ણુ એટલે કૃષ્ણ જ ભગવાન છે, એ આપણે ગોલોકધામમાં પણ જોઈશું અને ગોલોક ચાટમાં, સોરી, એમાં પણ જોઈશું. અને કેવી રીતે એક્સપાન્શન થાય છે કે સંકર્ષણ ને બધું ફોલોડ બાય, તો એમાં વિષ્ણુ ભગવાન કઈ જગ્યાએ આવે છે અને કેટલા ટાઈપના વિષ્ણુ આવે આપણે ગોલોક ચાટમાં જોઈશું. તો વિષ્ણુ પ્રત્યાર્થે એટલે ઇનડાયરેક્ટલી કૃષ્ણ. અત્યારે પૂરતું આટલું સમજવાનું તમારે. યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કોણ તે તું તેમની એટલે વિષ્ણુની એટલે કૃષ્ણની પ્રસન્નતા માટે અર્થે નિયત કર્મ કર, અને એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. એટલે કંઈ પણ કામ કરે તેનું ફળ આપણે ભગવાનને અર્પણ કરીને જે યજ્ઞ કે બલિદાન આપણે જે કહીએ એ રીતે કરવું જોઈએ. તો હવે આ યજ્ઞ કેવી રીતે કરવા, આપણે કંઈ પણ કામ કરવાનું હોય, મતલબ કામ કરવાનું હોય તો ઘરમાં હવે તો હવન જેવું બનાવીને સ્વાહા કરવાનું, કેવી રીતે આપણે અર્પણ કેવી રીતે કરવાનું વિષ્ણુ પ્રત્યાર્થે, બરાબર. તો એ જોઈએ આપણે કે 4 યુગ હતા કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળયુગ. તો બધાના યુગ ધર્મ હોય કે કેવી રીતે કયા ધર્મમાં શું કરવાનું હોય, બરાબર. એ પોતાના માટે યજ્ઞ હોય અલગ અલગ, કે ભગવત પ્રાપ્તિ માટે શું શું કરવાનું એ ગાઈડલાઇન્સ આપણા સ્ક્રિપ્ચરમાં આપેલું હોય છે કે શું કરવાનું. તો અહીંયા શું બતાવે છે ફોટોમાં કે સતયુગ, તો સતયુગમાં શું છે કે તપ કરવાનું, કે એ વખતે માણસોની આયુ બહુ વધી હતી, મતલબ હજારો કરોડો વર્ષે, લાખો વર્ષ, એવી રીતે આપણે એક એક 0 કાઢતા કાઢતા 100 પર આવ્યા છીએ અત્યારે કળિયુગમાં, બરાબર. તો એટલા વર્ષોમાં તપ પોસિબલ હતું, એટલે એ સતયુગનો યુગ ધર્મ હતો કે તપ કરવાથી ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. એવી રીતે ત્રેતાયુગમાં યજ્ઞ કરવાના, બરાબર. જે અલગ અલગ યજ્ઞ હતા આપણે પણ જોઈએ છે, પુત્રકામેષ્ટિ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, એ બધા યજ્ઞ હતા. તો એનાથી આપણે ભગવત પ્રાપ્તિના રસ્તાઓ શોધતા હોઈએ. દ્વાપર યુગમાં શું હતું કે મંદિર, ટેમ્પલ પૂજા થતી હતી, મંદિરોમાં જવાનું, ત્યાં પૂજા બધી અનુષ્ઠાન ને બધું કરવાનું. અને કળિયુગનો યુગ ધર્મ છે ચેન્ટિંગ, ભગવાનના નામનો, જે નામનો આપણે જાપ કરીએ એ કળિયુગનો યુગ ધર્મ છે. એટલે એ આપણા માટે યજ્ઞ કહેવાય. કે આગળ જોઈશું કે જાપાનામ યજ્ઞસ્મી, એ મતલબ જે હરે કૃષ્ણ જે મંત્રનો જે જપ છે એનો જ જાપ કરવાનો, તો એ આપણો કળિયુગનો યુગ ધર્મ છે. તો કયો મંત્ર કરવાનો? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમે લેવલ 2 માં આવશો ને તો એનું જે ઓરિએન્ટેશન સ્લાઇડ છે ને એમાં બહુ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે. જ્યારે એ 18 દિવસ પૂરા થાય ને પછી લેવલ 2 સ્ટાર્ટ થવાનું, એના વચ્ચે આપણે ઓરિએન્ટેશન ક્લાસ લેતા કે આજ મંત્ર કેમ, બીજો કોઈ મંત્ર કેમ નહીં, રાધે રાધે નહીં કે બીજો એક્સ વાય ને ઝેડ, આપણે નામ પર્ટિક્યુલરલી નહીં લઈએ, પણ બીજા કોઈ પણ મંત્ર કેમ નહીં, આ જ મંત્ર કેમ, તો એના રેફરન્સીસ આપીને આપણે સમજતા હોઈએ છીએ કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે, કળિયુગમાં હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે 500 વર્ષ પહેલા આવ્યા હતા. તો આ બધો રેફરન્સ પણ આપણને એ ઓરિએન્ટેશન વર્ગમાં મળવામાં આવશે. કેમ કે અત્યાર સુધીમાં કેવું છે કે આપણે પર્ટિક્યુલરલી આપણે ગુજરાતમાં રહેલા હોય ને તો આ મહાપ્રભુનું નામ તો ભાગ્યે કોઈ સાંભળ્યું હોય, ના સાંભળ્યું હોય, કેમ કે પ્રચ્છન્ન અવતાર હતો, કે બધાને ઓળખે એવો અવતાર નતો આ, બરાબર. રાધા રાણીના સોંગમાં જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા, સ્વયં કૃષ્ણ ભગવાન આવ્યા હતા, અને એ જાતે કહીને ગયા છે કે હરે કૃષ્ણનો મંત્ર આપણે જપવો જોઈએ 500 વર્ષ પહેલા કળિયુગમાં જ, બરાબર. તો એના વિશે આપણે ડિટેલ ઓરિએન્ટેશન ક્લાસમાં પણ જોઈશું.
અને આગળની સ્લાઇડોમાં પણ આઈ ગેસ 14મા અધ્યાયમાં પણ આવે છે એમને, તો એ વખત આપણે ફરીથી જોઈશું. બરાબર. તો એમાં બીજા બધા જે આપણા ભાગવતમના અને બૃહદના અને પુરાણમાં પણ આપેલું છે કે હરેર નામ હરેર નામ હરેર નામ કેવલમ કલો નાસ્તેવ નાસ્તેવ ગતિરન્યથા. મતલબ હરિનામનું જે નામ છે એ જ કે મોક્ષનો રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. આગળ જોયું ને આપણે પહેલા શ્લોકમાં કેશવ, પછી જનાર્દન, બે બે વખત બોલીને આપણા એમના વર્ડિંગ ઉપર વજન આપે અર્જુનજી. તો એવી રીતે આ શ્લોકમાં પણ છે કે 3 વાર કીધું છે કે બીજો નાસ્તેવ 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 ગતિરન્યથા, કે બીજો કોઈ રસ્તો જ નથી. બરાબર. હરેર નામ હરેર નામ હરેર નામ જ છે, હરિનું નામ લેવાનું એ જ એક રસ્તો છે. આ બધું ઉપજાવી કાઢેલું નથી. બરાબર. આ રેફરન્સ છે બૃહદ નારાયણીય પુરાણ, અને શ્રીમદ ભાગવતમમાં પણ છે કે 11.5.32માં કે હરે કૃષ્ણ મંત્રની જે પણ મહિમા છે, કેવી રીતે તમારે એ જ મંત્રનું આપણે જાપ કરવું જોઈએ કળિયુગમાં. તો એ બધું આપણા માટે રેફરન્સ મૂકેલા છે. તો કેવી રીતે જાપ કરવો જોઈએ મંત્રનો? ઓલમોસ્ટ જે રિપીટર્સ છે એમને તો ખ્યાલ જ હશે કે એક માળા લેવાની. આપણે પહેલાની બેચોમાં કરાવતા હતા, એક 4થા અધ્યાય પછી કે એક માળા આપણે પૂરી કરીને પછી જ ક્વેશ્ચન આન્સર લેતા હતા. બરાબર. તો બેઝિકલી શું હોય છે કે એક માળા હોય, તુલસી માળા પ્રિફરેબલ છે. પહેલા કોઈ પણ માળા અલગ હોય તો ચાલે. અને એને આપણે એક બીડ બેગ કે ગૌમુખી રાખીએ છીએ, તો એમાં આપણે જપમાળા કરતા હોઈએ છીએ. બરાબર. અને માળા કરતા પહેલા એક પંચતત્વ મહામંત્ર હોય છે, એ મંત્ર બોલીએ છીએ કે મતલબ આ નામ એટલું પવિત્ર છે, તો એ નામમાં કઈક ભૂલચૂક થઈ તો આપણને માફ કરે. પંચતત્વ, એ પંચતત્વ મહામંત્ર શું છે? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. આ પંચતત્વ જે છે આગળ આપણે જોયું જે ચૈતન્ય મહાપ્રભુ એમની સાથેના જે પાર્ષદો છે એ છે કે આ વચ્ચે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય, જે આ કૃષ્ણ ચૈતન્ય એટલે આ વચ્ચે યલો કપડામાં દેખાય છે ચૈતન્ય મહાપ્રભુ. નિત્યાનંદ પ્રભુ એટલે બાજુમાં જે બ્લુ ધોતીમાં બ્લુ કપડામાં દેખાય છે, બલરામનો જે અવતાર કહેવાય ઇન્કાર્નેશન. પછી અદ્વૈત પ્રભુ. અદ્વૈત પ્રભુ કોણ છે? સદાશિવ અને મહાવિષ્ણુ. મહાવિષ્ણુ કોણ છે એ બધું આપણે ગોલોક ચાર્ટમાં જોઈશું. એ બંનેનો કમ્બાઇન્ડ ઇન્કાર્નેશન અવતાર છે. બરાબર. પછી ગદાધર. ગદાધર જે રેડ કપડામાં દેખાય છે રાધાજી. અને છેલ્લે શ્રીવાસ. શ્રીવાસ આચાર્ય કોણ હતા? કે નારદજી. તો એ બધા ભગવાન જયારે પણ આવે ને પોતાના પાર્ષદો સાથે આવે છે, કંઈ પણ લીલા કરવાની હોય તો. તમે અમે હમણાં જ માયાપુર જઈને આવ્યા. અમે ગુજરાતીમાંથી ખાસા બધા જણા હતા. અહીંયા આપણી વચ્ચે દેવલ માતાજી પણ છે, એ પણ અમારી વચ્ચે હતા. ત્યાં મળ્યા નતા અનફોર્ચ્યુનેટલી, પણ હતા. તો ત્યાં તમે જુઓ ને તો મેઇન ડીટી જે છે રાધા માધવના, એમની અષ્ટસખીના, એમની જસ્ટ બાજુમાં પંચતત્વના બહુ ખૂબ જ મોટા અને બહુ સુંદર ડીટી છે. તો તમે એક વખત દર્શન કરો ને તો અંદરથી ભાવ આવી જાય. આપણે સમજવાની જરૂર ના રહે કે આ ભગવાન કોણ છે, નામના ઇન્કાર્નેશન છે. અંદરથી તમને ભાવ આવી જાય. એટલા ડિવાઇન ડીટી છે ત્યાં. તમે મંગળા આરતી એટેન્ડ કરો ને બધું બહુ જ સરસ. મતલબ વર્ડ્સમાં એક્સપ્રેસ ના થાય એવી બધી વસ્તુ છે. તો આ એમનો પંચતત્વ મંત્ર છે. તો આ મંત્રથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ માળા. અને તમે જેમ જેમ વધારે ડિવોશનમાં ઉતરો ને તો કોઈ પણ માળા પહેલા આપણે પ્રભુપાદનો પ્રણામ મંત્ર કે તમારા ગુરુ મંત્રનો પણ આપણે બોલતા હોઈએ કે પહેલા પ્રભુપાદ પ્રણામ મંત્ર નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલ વાળો, કે હું આ જે માળા કરું છું, જે પણ નામ લઉં છું, એ મારા સ્પિરિચ્યુઅલ માસ્ટર મારા ગુરુના આદેશથી કરી રહ્યો છું. બરાબર. તો પહેલા એ મંત્ર, પછી પંચતત્વ મંત્ર કે આ માળામાં જાપમાં કોઈ મારાથી ભૂલ થાય તો મને માફ કરજો એમ કરીને. બરાબર. તો આ બે મંત્રની પાછળ આપણે હરે કૃષ્ણનો જાપ કરતા હોઈએ છીએ. બરાબર. તો બસ એ જ આગળ આપણે જોયું કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી 10.25 10મા અધ્યાયમાં આવશે એ કળિયુગનો ધર્મ છે જપ યજ્ઞ. બરાબર. કેવી રીતે જાપ કરવો? આપણે ઓલરેડી કહી દીધું કે તુલસી માળાનો એક એક બેડ કરીને હરે કૃષ્ણનો જાપ કરવાનો છે. અને એક સુમેરુ મણકો આવે ત્યાંથી આપણે ઓળંગવાનો નથી હોતી, ત્યાંથી આપણે રિવર્સ માળા ચાલુ કરીએ છીએ. બરાબર. કોઈને ખરેખર ઈચ્છા હોય તો કહેજો, તો આપણે ક્લાસના એન્ડમાં બતાવીશું કે કેવી રીતે માળા કરવી જોઈએ. બરાબર. અમે તો ઇન્સિસ્ટ કરીએ છીએ કે કરવી જ જોઈએ.
લેવલ 1 છે એટલે વધારે ફોર્સ નથી કરતા, પણ કરવી તો જોઈએ જ. ભગવાન કહીને ગયા છે, હું પણ કહેવા વાળો હતો. બરાબર. આગળ જ આપણે સ્ક્રિપ્ચરમાં જોયું કે ભાઈ યજ્ઞ નામ જપી યજ્ઞ, એનાથી વધારે શું જોઈએ. તો કેવી રીતે કરવો જોઈએ? ઘરે ઘરમાં તમે જ્યાં જોવો ત્યાં, મતલબ અમુક જગ્યાએ નામ હટ્ટા બાજુ નવદ્વીપ બાજુ જાઓ ને તો આપણે કૃષ્ણ કોન્શિયસની શરૂઆત જ એવી રીતે થઈ હતી કે અલગ અલગ આજુબાજુના ગામ હતા, ત્યાં વિધર્મીઓ પણ ઘણા બધા હતા. તો કેવી રીતે સ્ટાર્ટ કર્યું કે એરિયા વાઇઝ નામ હટ્ટા ચાલુ કર્યા, અને ત્યાં બધા ઘર ઘરમાં નાનું નાનું ગ્રુપ પણ હોય એ બધા મળીને કીર્તન કરે, જાપ કરે, અને એવી રીતે સ્ટાર્ટ કરે. તો કેવી રીતે કરવાનું? ઘર ઘરમાં, શેરીએ શેરીઓમાં કીર્તન કરતા. અમે માયાપુર ગયા હતા તો સો પાવરફુલ, માય ગોડ. તો સવારથી ઉઠ્યા ત્યારથી અત્યારે જે અવાજમાં ચેન્જ આવે છે ને એનો પરિણામ છે. બહુ જોર જોરથી અમે કીર્તન કરેલું છે શેરીઓમાં ફરી ફરીને. તમે જુઓ તો વિદેશી ભક્તો પણ એટલા બધા હોય ને, બહુ બહુ એડમારેબલ, બહુ સરસ કીર્તન હોય છે. એ બધું મેં કીધું ને આગળ, તમને વર્ડમાં એક્સપ્રેસ ના થઈ શકાય. કોઈ વાર તમારે માયાપુર જવું જ પડે. રધર દેન તમારે અમારી સાથે આવવું જોઈએ કે જયારે પણ એસોસિએશન હોય ને ત્યારે બહુ જ મજા આવે. જે સંકીર્તન ને બધું બહુ સરસ. શેરીઓમાં પણ તમે કરી શકો છો, એકલા હોય ત્યારે પણ કરી શકો છો. પરિવાર સાથે કર્યું તો બહુ બેસ્ટ છે. કે ઘણા સુકૃતિ મતલબ બહુ હજારોમાંથી ઘણા ઓછા હોઈએ કે આખા પરિવાર બધા કૃષ્ણ કોન્શિયસમાં હોય. અમે યાત્રામાં ગયા તો ઘણા પરિવારે હતા, મતલબ હસબન્ડ વાઈફ, મમ્મી પપ્પા, સાસુ સસરા, ઇવન ચાઇલ્ડ, 9 વર્ષનો છોકરો, એ પણ બધા જ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલું ડિવાઇન વાતાવરણ હોય. મતલબ કોઈ વખત તો આપણને થાય કે આપણા કર્મો કેટલા ઓછા હશે તો આપણને આવો મતલબ અનુભવ નથી મળતો. બહુ સરસ. ચાલો બેક ટુ અધ્યાય 3, કે શું કે છે 3.13માં કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું જ ભોજન રહે છે. અન્ય લોકો જેઓ પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી જ પાપ ખાય છે. આ શ્લોકને સ્ક્રીનશોટ લઈ દેવાય, નોટ તમારી જોડે હાર્ડ કોપી તો સ્ટાર કરી દેવાય કે હાઇલાઇટર કરી દેવાય. એ ટાઈપનો શ્લોક છે આ. શું કહે છે કે યજ્ઞ શિષ્ટન સંતો ઉચ્યંતે સર્વ કિલ્બિષે ભુજતે માં ત્વગમ પાપા એ પચન્યાત્મકા કારણાત. આમાં શું કીધેલું છે ભગવાને કે આપણે જે પણ ખાઈએ ભોગ લગાવવાનું આપણને કહેવામાં આવ્યું છે. ભગવાન શું કહે છે કે ભોગ લગાવીને ખાઓ. આપણે જ્યારે અન્ન બનાવીએ, ઘરમાં કંઈ પણ બનાવતા હોય તો ભગવાન માટે બનાવીએ છીએ. પહેલી તો ભાવના આપણી જે મનમાં હોય ભાવના, માતાજીઓને તો વધારે હોય, અમારે તો થોડુંક ઓછું હોય, પણ જે બનાવતા હોય એમની ભાવના એવું હોવી જોઈએ કે હું ભગવાન માટે બનાવું છું. બરાબર. અને એ ભગવાનને પહેલા અર્પણ કરો, એમાં તુલસી દળ મૂકો. સાત્વિક હોવું જોઈએ. બરાબર. પહેલું કન્ડિશન એવું છે કે સાત્વિક ખાવાનું હોવું જોઈએ, કે તમે બનાવો એની પહેલા ચાખેવું ના હોવું જોઈએ. એમાં તમે તુલસી પત્ર મૂકો, પાણી મૂકો. પાણીમાં પણ મતલબ જેટલી આઈટમ છે એટલા તુલસી પત્ર અંદર તમારે મૂકવાના છે. અને પછી એ તમારે ભોગ મંત્ર પણ છે, જોઈએ તો ઝંખના માતાજી તમને ગ્રુપમાં મૂકી દેશે કે કેવી રીતે ભોગ અને જે રિટર્ન આવે ને એટલે ચેન્જ થઈ જાય, એની ઇફેક્ટ ચેન્જ થઈ જાય, એનું નામ પણ ચેન્જ થઈ જાય. ભોગમાંથી શું બની જાય? પ્રસાદ. પ્રસાદમ બની જાય. બરાબર. પ્રસાદમ લેવાનો પણ એક મંત્ર અલગ હોય છે, પણ સ્ટાર્ટિંગમાં પ્રસાદમ ખાલી ભોગ તમે ધરાવવાનો મંત્ર એકદમ નાનો છે. એ ભોગ ધરાવો. સાત્વિક હોવું જોઈએ એનું ધ્યાન રાખવાનું. અને બનાવતી વખતે તમારે મીઠું કે ખાંડ કે તીખું કે એ ચેક નહીં કરવાનું. ભગવાન માટે બનાવે છે ને તો ભગવાન જે પણ તમે બનાવો એ ખાઈ જ દે. તમને લાગતું હોય અંદરથી કે કઈ છે તો તમે એક્સ્ટ્રા સાઈડમાં તમે મીઠું કે એવું મૂકી શકો છો, કે લીંબુ કે એવું રીતે કાપીને. બરાબર. તો આ શ્લોક સમજીને તો આપણે એટલીસ્ટ ભોગ ધરાવવાની તો શરૂઆત કરવી જ જોઈએ. કેમ કે એમાંથી આપણને કઈ પાપ નથી લાગતા. કેમ કે આમાં ભગવાન જાતે કહે છે કે જે મને અર્પણ કર્યા વગર જે ખાય છે ઇન્દ્રિય સેન્સ ગ્રેટિફિકેશન માટે, જીભના ટેસ્ટ માટે, કે આજે તો પિઝા ખાવા છે, આજે તો મંચુરિયન ખાવું છે, આજે તો વડાપાવ ખાવું છે, તો જે સેન્સ ગ્રેટિફિકેશન માટે બહારનું ખવાય છે એ નક્કી પાપ ખાય છે. બરાબર. પહેલા નાના હતા તો નીચે પડવું ના ખવાય કહેતા હતા ને કે પાપ લાગે, કે ભૂત કે રામ કે એવું કઈ બધા બોલતા હોઈએ. તો એ વસ્તુ છે કે ભગવાન કહે કે મને ધરાયા વગર કંઈ પણ તમે હો ને તો એ પાપ ખાવજો. તો એટલીસ્ટ
એ ભાવના આપનામાં આવડવી જોઈએ કે ઇવન શું હોય છે કે પ્રભુપાદ પણ ઘણી વખત કહેતા હોય છે કે તમારે ભગવાનને કેવી રીતે ઘરમાં રાખવા જોઈએ, બરાબર. એક ડિવોટી કોઈ લેટરમાં કે 1-to-1 પૂછતા હોય છે કે તમને, મતલબ ડિવોટીને પૂછતા હોય છે પ્રભુપાદ કે તમારા ઘરમાં કેટલા જણા રહે છો તમે? તો એ કહે છે કે અમે 3 જણા છીએ, હું, હસબન્ડ, વાઈફ ને સન. તો મતલબ એ થોડા પ્રભુપાદ ડિસઅપોઇન્ટ થાય છે કે તમારે 4 કહેવું જોઈતું હતું કે કૃષ્ણ ભગવાન નથી રહેતા તમારા ઘરમાં, તો તમે એમને ભોગ નથી લગાવતા. તમારે એમને ફેમિલી મેમ્બર ની રીતે જ ટ્રીટ કરવાના છે. અને ફેમિલી મેમ્બર પણ કેવા કે સુપ્રીમ, એમને કંઈ પણ જેવું તેવું ના ચાલે. આપણે એકાદ દિવસ મહેમાન પણ ઘેર આવે તો કેવું કે ભજીયા બનાવીએ, ફરસાણ બનાવીએ, સ્વીટ બનાવીએ, કેટલો ભાવ હોય છે આપણો. તો ભગવાન તો સુપ્રીમ છે, આપણા બધાનું પાલન પોષણ કરનારા છે. તો એમના માટે તો બેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ એ આપણે અર્પણ કરવું જોઈએ. આપણી યથાશક્તિ જે પણ હોય, બરાબર, એ અર્પણ કરવું જોઈએ. અને એમનો અર્પણ કરીને જ આપણે પ્રસાદમ લેવો જોઈએ. જોઈએ આગળ શું કહે છે ભગવાન. આગળ 3.15 કહે છે કે નિયંત્રિત કર્મનો નિર્દેશ વેદોમાં થયો છે, અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થયા છે. પરિણામે સર્વ બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. મતલબ જે આ વેદો ને એ બધું જે છે, આપણા સ્ક્રિપ્ચર, એ બધા ભગવાનમાંથી જ પ્રગટ થયેલા છે. અને ભગવાન એટલે બધામાં જ છે, અવસ્થિત છે, બધી જ જગ્યાએ. ફૂડ સાયકલ આપણે જોઈશું આગળ કે યજ્ઞની સાયકલ કેવી રીતે આવે, એમાં વધારે આને સમજીશું આપણે. 3.16 કહે છે કે હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો, તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. સોરી. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. આગળ શું કીધું કે મને જે ધરાયા વગર જે ખાય એ નક્કી પાપ ખાય છે. અને અત્યારે શું કે છે કે જે આપણું જે યજ્ઞ ચક્ર જે છે, આગળ જોઈએ આપણે કે યજ્ઞ ચક્ર શું છે. તો એ યજ્ઞ ચક્રને જે ફોલો નથી કરતો, એનું પાલન નથી કરતો, એ પાપમય જીવન વ્યતીત કરે છે. મતલબ આ જીવન આપણને શેના માટે મળ્યું છે કે ભગવાન પ્રાપ્તિ માટે. જે એક મોકો છે આપણને કે અહીંયાથી આ જે મટીરિયલ વર્લ્ડમાંથી બહાર નીકળીને આપણે ગોલોકધામ તરફ પ્રગતિ કરીએ. અને એમાં પણ તમે આવી રીતે યજ્ઞ ચક્રનું પાલન નહીં કરો, ભગવાને જે કીધું છે એનું પાલન નહીં કરો, તો પાપમય જીવન વ્યતીત કરે છે. મતલબ તે તમારું જે પુનરપી જન્મ વાળું જે ચકડોળ છે ને, ફરિયાદ કરશે. આ યોની પેલી યોની ત્યાં ભટકતા જ રહેવાનું છે આપણે. પાપ કરશો તો પાપના ફળ ભોગવવાના, ને પુણ્ય કરશો તો પુણ્યના ફળ ભોગવવા તો પડશે જ. એટલે શું કરવાનું, આ ચેપ્ટર પછી આપણને ખબર પડવી જોઈએ કે પેલા 4 જે ટાઈપના કર્મ હતા, એમાંથી કયું કર્મ કરવાનું. કોણ કહેશે કયું કર્મ કરવાનું? થોડા ઊંઘતા હોય તો જગાડી દઉં. 4 કર્મોમાંથી કયું કર્મ જ કરવું જોઈએ આપણે? સુઈ ગયા લાગે છે બધા. વિકર્મ, અકર્મ, સકર્મ કે નિષ્કામ કર્મ, કયું કર્મ કરવું જોઈએ? બોલો બોલો બોલો. નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ. ઓકે, બીજા કોઈને? બીજું કોઈ જવાબ આપશે? ઓકે, થેન્ક યુ માતાજી. એટલીસ્ટ તમે બોલ્યા, બીજા બધા બોલતા પણ નથી, અમારી જોડે કિટ્ટા કરીને બેઠેલા છે. કાંઈ વાંધો નહીં. નિષ્કામ કર્મ પણ બરાબર છે માતાજી, પણ એમાં નિષ્કામ કર્મ આપણે જોયું ને કે એમાં થોડીક ઈચ્છા હોય આપણી કે મારે આ પર્ટિક્યુલરલી આ જ કામ, ભલે મારે ફળની ઈચ્છા નથી, પણ મારે આ જ કામ જોઈએ, આ બીજું કોઈ કામ નહીં ચાલે, કે એવું નીચું કામ કે થોડુંક એવું નહીં ચાલે. તો આપણે અકર્મ સૌથી બેસ્ટ છે. એમાં કંઈ પણ આપણી ઈચ્છા નથી હોતી. મતલબ કર્મ સ્વીકારવામાં પણ ઈચ્છા નથી હોતી, કે એના કર્મ ફળમાં પણ ઈચ્છા નથી હોતી. તો જે અકર્મ છે એ બેસ્ટ છે આપણા માટે, બરાબર. તો અકર્મ કરવું જોઈએ આપણે, અને એવી રીતે યજ્ઞ ચક્રનું પાલન કરીને જીવન વ્યતીત કરવું જોઈએ. તો આ જ જન્મમાં જેટલું નજીક બને એટલું ગોલોકધામનું આપણે જતું રહે. બાકી આપણા કર્મ એટલા બધા સારા અત્યારે સુધી તો નતા હોતા, એટલીસ્ટ મારા તો નથી જ કે ગોલોકધામ અહીંયા ને અહીંયા મળી જાય. પણ ટ્રાય આપણો મતલબ પૂરેપૂરો હોવો જોઈએ, બરાબર. ઓકે, આગળ શું કહે છે ભગવાન? યજ્ઞ ચક્રની વાત થઈ તો આપણે યજ્ઞ ચક્ર જ જોઈએ કે કેવી રીતે યજ્ઞનું ચક્ર હોય છે. સાયન્સમાં ભણતા હતા ને કે વોટર સાયકલ આવે, કાર્બન સાયકલ આવે, નાઇટ્રોજન સાયકલ આવે, આ તે બધી સાયકલો આવે. એવી રીતે યજ્ઞનું ચક્ર છે.
કે ભગવાન ઉપર જે એમનામાંથી વેદો આવે છે, આપણે આગળના શ્લોકોમાં જ જોયું તેમાંથી વેદો આવે છે. વેદોમાં શું લખેલું હોય છે કે આપણી બધી ફરજો કે આપણી ડ્યુટીઝ શું કરવું જોઈએ, આપણા ગુણ કર્મ વિભાગ છે અને બધા જે પણ વર્ણ આપેલા છે આપણને એ પ્રમાણે કેવી રીતે આપણું કામ કરવું જોઈએ તે ફરજો આપેલી છે. અને ફરજો આપીને આગળના શ્લોકમાં કીધું યજ્ઞ કરવાનું, બલિદાન એ જે પણ હોય એને ભગવાનને અર્પિત કરવાનું વિષ્ણુ પ્રીત્યર્થે. અને સ્ક્રિપ્ચરમાં એ પણ મતલબ આપણા વેદોમાં એનો પણ ઉલ્લેખ છે. અને ઇવન હમણાં આપણે પ્રભુપાદની વાત કરીએ ને તો એમના કોઈ ડિસાઇપલ હતા, નામ નથી યાદ આવતું મને, તો એ કોઈ કન્ટ્રીમાં હતા તો ત્યાં અકાળ પડ્યો હતો, મતલબ જયારે વરસાદ ના આવે ને એને અકાળ કહીએ આપણે. તો એ વખતે એમને કીધું હતું કે તમે મહાપુરુષ છો, કે તમે ભગવાનની ભક્તિ આટલી કરો છો તો તમને કંઈક સોલ્યુશન કરો. તો એમને જે આ કળિયુગનો જે યુગ ધર્મ છે તો એનો યજ્ઞ કરાયો હતો, જે મહામંત્રનો. તો એના પછી જ આપણે રીતસરમાં તમે જુઓ ને તો વરસાદ થયો હતો. તો આ જે પણ હોય ને બલિદાન એનું ફળ જે હોય એ વરસાદ હોય, ને વરસાદથી અનાજ ઉત્પન્ન થાય અને અનાજથી પાછું આપણે જે પણ ભોગ બનાવીએ, પ્રસાદ બનાવીએ એ બને અને એ પાછું અર્પણ કોને થાય, ભગવાનને. અને એ પાછું આવી રીતે સર્કલ એમનું ચક્ર ફરતું રહે છે. બરાબર. તો આ આપણું યજ્ઞનું ચક્ર છે. તો આપણે આને ફોલો કરવું જોઈએ, આમાંથી ક્યાંય સ્કીપ નથી કરવાનું કે ભગવાને અહીંયાથી વેદો આપે છે તો વેદો નથી વાંચવા, પણ ડાયરેક્ટ આપણને જે ગમે જે ફરજ કરો. એ કઈ પણ સાયકલ સ્કીપ થઈ એટલે આપણે જીવન પાપમય છે એટલું સમજી લેવાનું. ઇવન આપણે ભગવાને અહીંયાથી સાયકલ આપણને ડાયરેક્ટ આપણે અહીંયાથી અનાજ મળે છે ને આપણે જ ખાઈ લીધું બનાવીને અહીંયા, અને ભગવાનને અહીંયાથી સાયકલ તૂટી તો એ પણ આપણું જીવન પાપમય થયું. બરાબર. તો જે પણ સ્ટેપ છે એ પૂરેપૂરા ફોલો થવા જોઈએ, ભગવાનના વર્ડને અનુસરવું જોઈએ આપણે. ઓકે, ટાઈમ થઈ જવા આવ્યો છે, હું ફટાફટ થોડી સ્લાઇડ બાકી છે હું લઈ લઉં. 3.20 શું કે છે કે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાય શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય તો કર્મ કરવું જ જોઈએ. બરાબર. તો અહીંયા એક્ઝામ્પલ આપે છે કે જનક જેવા બોલો બોલો બોલો, જનક કોણ હતું? આજનો અધ્યાય પતે એટલે પૂરું. જિગ્નેશ પ્રભુ જતા રહે, દેવલ માતાજી આવતા રહે, તો આ પ્રશ્નો ના પૂછ્યા કરે, વચ્ચે બહુ પૂછ્યા કરે છે. જનક કોણ હતું? તમે બોલો નહીં ત્યાં સુધી હું આગળ નહીં જાઉં. સીતાજીના પિતા. યસ, હરે સીતાજીના કૃષ્ણ. પિતા હતા. હરે કૃષ્ણ નૈના માતાજી, જોઈને આનંદ થયો તમને. સીતાજીના પિતા હતા, રામજીના સસરા હતા. તો આટલી મહાન વ્યક્તિ હોવા છતાં એમને પણ કર્મ કરેવું હતું, નિયત કર્મ કર્યું હતું. તો પછી આપણે તો કયા ખેતની મૂવી છીએ. બરાબર. તો નિયત કર્મ તો કરવું જ જોઈએ. એક્ઝામ્પલ સાથે કહેજે ભગવાન. બરાબર. શું કહે છે 3.21 પછી આગળ? મહાપુરુષ જે જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તેઓ આદર્શને પ્રસ્થાપિત કરે છે, જેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. શું કહે છે ભગવાન? કે મહાપુરુષો જે હોય ને, જે આચરણ કરે એને આપણે બધા જે કોમન મેન હોય એ બધા આચરણ કરે છે. જે કે જેવી રીતે સ્વયં કૃષ્ણ ભગવાન આવ્યા, એ પોતે વર્ણાશ્રમ ધર્મ કે માનો કે ગુરુ કરવા જોઈએ, તો એ પોતે સંદીપની ઋષિના આશ્રમમાં રહ્યા. મતલબ એ ત્રિકાળ જ્ઞાની હતા, બધું જ મતલબ બધું એમના અંડરમાં છે. તો પણ એ આવીને એમના ત્યાં કરે છે. મમ્મી પપ્પા મતલબ એમના હોય છે, તો એમની ડ્યુટીઝ જે પૂરી કરે છે, બધી જ ડ્યુટીઝ પૂરી કરે છે. એ આપણા માટે એક્ઝામ્પલ એસ્ટાબ્લિશ કરે છે, આપે છે કે ભાઈ તમારે, જો હું છું તો હું કરું છું, તો તમે કોમન મેન છે તો તમારે કરવું જ જોઈએ. તો આદર્શ એવી રીતે મહાપુરુષ સ્થાપિત કરીને જાય છે, અને એવી રીતે જગત અનુસરણ કરે છે, જેવી રીતે આગળના શ્લોકમાં જનક રાજાએ પણ કર્યું હતું. બરાબર. આગળ છે કે હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ પણ વસ્તુનો અભાવ નથી, કે નથી મારે કોઈ વસ્તુ મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. બરાબર. કીધું ને આગળ કે ભગવાન ભણવા જતા હતા, ગુરુની પ્રત્યે જે શિષ્યની ભાવના હોય એ પ્રમાણે કર્મ કરતા હતા. ફોટોમાં દેખાય છે કે એમના પિતાજી માટે, એમના સનની, એમના માતાજી પ્રત્યે એમના જે
બાળકો એની ડ્યુટીઝ પૂરી કરતા હતા. જ્યારે દ્રૌપદીને ચીરહરણ કરવાના હતા તો એમને એમની પણ ફરજ પૂરી કરી હતી. બરાબર. ઇવન અર્જુનજીના સારથી પણ બન્યા હતા. બાકી ભગવાનને કઈ આવા કામ કરવાની જરૂર નથી હોતી. એમને કોઈ ફળની જરૂર નથી કે વસ્તુની પણ જરૂર નથી. આ બધું તો એમનાથી છે. એમના માટે મતલબ એમને કઈ જરૂર નથી હોતી કે મારે આવું કરીશ તો મને આવું મળશે એવું. બરાબર. તો એ છતાં એ નિત્ય કર્તવ્ય કર્મ કરે છે. તો આ બધું કહેવાનો મતલબ શું છે? જનક રાજાનું ઉદાહરણ, પોતાનું ઉદાહરણ આપ્યું કે અમે આવીને પણ પોતાનું સ્વધર્મ કરીએ છીએ તો તું કેમ નહીં? તો કેમ જંગલમાં જવાની વાત કરે, ત્યાગ કરવાની વાત કેમ કરે છે? બરાબર. એ છે. પછી આગળના શ્લોકમાં 36માં શું કે છે કે અર્જુને શું કહ્યું એના જવાબમાં કે હે વૃષ્ણિના વંશજ, હે વૃષ્ણિ વંશી, જાણે કે બળજબરીથી એમાં પરાવાય હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પણ પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. તો કૃષ્ણ ભગવાને એમને ક્વેશ્ચન પૂછ્યો કે ઘણી વખત રિયલ લાઈફમાં આપણને પણ થતું હોય કે ખબર હોય કે આ કરવું બરાબર નથી, પણ કોઈ જોતું નથી, કોઈને ખબર નથી તો કરી દઈએ. બરાબર. અંદરથી જે આપણો પરમાત્મા તરીકે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ બેઠા હોય એ ના પાડતા જ હોય. એ ચૈત્ય ગુરુ પણ આ રીતે પણ આપણને ના કહેવાતું હોય કે આપણને લાગે અંતરાત્મા કહે છે કે આ તો ખરાબ છે, ખોટું છે, પણ આપણે કરી નાખીએ ને એ તરફથી મન એ બાજુ પાછું ધક્કો મારતું હોય. તો આવું કેમ થાય છે? એવો ક્વેશ્ચન થયો અર્જુનને. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, શું કે છે ભગવાન કે હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલો એ કામ જ છે જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. કારણ કે પતનના કારણો જોઈએ તો એના જ બધા એલિમેન્ટ અહીંયા રિપીટ થાય છે. ક્રોધ, પછી મોહ આગળ આવશે, અને રજોગુણ જે આપણે જે 3 ગુણોની વાત થઈ હતી કાલના અધ્યાયમાં, જે પિલર બંધાયા હતા એની ઉપર વાત છે કે કંઈક રજોગુણ એટલે મોડ ઓફ પેશનેટ, કે મારે કામ કરવું છે, મારે કંઈક મેળવી દેવું છે, કોઈ પોઝિશન લઈ લેવી છે કે કોઈ સંપત્તિ મેળવી દેવી છે, કંઈ પણ હોય અને એ વસ્તુ ના મળે ને પછી ક્રોધ આવે. અને ક્રોધ આવે એટલે એ બધું પછી મતલબ મતી મરી જાય એવું કે ને બધા, તો મહાપાપી થઈ જાય કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ જે કે ને આપણે ગુજરાતીમાં, એવી રીતે કે ગુસ્સામાં કંઈ પણ બોલાય ને કંઈ પણ થાય પછી એના પર કંટ્રોલ ના રહે. બરાબર. શું કહે છે આગળ કે 38માં, જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. બરાબર. તો આમાં 3 સ્ટેજીસ બતાવે છે કે કેવી રીતે મતલબ જીવાત્મા હોય છે એ બધા આવૃત રહે છે. તો 3 મતલબ સ્ટેજીસ છે. સ્ટેજીસ એટલે કેવું કે ઓછું, પછી એનાથી વધારે, એનાથી વધારે. એક ઓછું કેવું કે અગ્નિ ધુમાડાથી, કે એમ કરીએ ને તો પણ ધુમાડો જતો રહે થોડો, કે પણ થોડાક એફર્ટમાં એ જતો રહે ને જે વસ્તુ છતી થઈ જાય. કે દર્પણ દૂરથી, તો એના માટે થોડોક સાફ કરવા માટે દર્પણને મેઇન જોવા માટે વધારે એફર્ટ જોઈએ. અને ભ્રૂણ ગર્ભાશયથી તો એ મતલબ એની વચ્ચેનું જે લેયર હોય બહુ વધારે પડતું હોય કે એમાં વધારે જાય કે આત્મ સાક્ષાત્કાર માટે. તો એવી રીતે અલગ અલગ સ્ટેજમાં અલગ અલગ માણસો એ બધા આવૃત હોય છે કામ વડે. તો આ બધા કામના લેયર્સ છે કે પતલું, જાડું, જાડું. બરાબર. તો રિયલ લાઈફમાં પણ એવું થતું હોય છે કે ઘણાને મતલબ કેવું કે એમ ચપટી આપીએ કે થોડુંક વાંચે તો પણ એમનું હૃદય પરિવર્તન થતું હોય. ઘણાને કુદરત વારંવાર ફટકા આપીને બતાવે કે ભાઈ સુધર સુધર. ના, હજી તો મારે કામનું મને તો દેખાતું જ નથી, આત્મ સાક્ષાત્કાર થતો નથી. તો એ રીતની વાત છે. બરાબર. શું કહે છે આગળ કે એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો રહે છે. તો એ આપણનું વચ્ચેનું જે લેયર હોય એ કદી ઢંકાયેલું હોય ને તો આપણને કદી એ વચ્ચે શત્રુ આવી જાય, આપણો સનાતન શત્રુ કામરૂપી, એ આપણને આત્મ સાક્ષાત્કાર થવા જ નહીં દે અને વચ્ચે ઓલવેઝ ફાયરિંગ બળતો જ રહે છે. બરાબર. આગળ શું કહે છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. જે પણ પહેલી વખત ક્લાસ અટેન્ડ કરી રહ્યા છે સ્ક્રીનશોટ લઈ લે, લખી લે,
ક્વિઝનો ક્વેશ્ચન આવેલો છે, વચ્ચે વચ્ચે પેપર ફોડતા રહીએ છીએ આપણે, કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. કે આગળ જોયું ને આપણે જે લેયર હતું કામનું, એ નિવાસ સ્થાનો કયા છે? કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ. તેમના દ્વારા જ આ કામ જીવાત્માને વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. આ ત્રણ વસ્તુ જે ઇન્વોલ્વ થાય ત્યાં કામ આવે, અને તે તમારું જે મેઇન લક્ષ્ય હોય, ગોલ, એને ઢાંકી દે છે. બરાબર. આગળ છેલ્લો શ્લોક જોઈએ. છેલ્લો કે છેલ્લેથી બીજો, એક બે સ્લાઇડ જ છે, વધારે ટાઈમ નહીં લો. સોરી. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જે ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતીક એટલે કે કામ નું દમન કરે અને જ્ઞાન તથા આત્મા સાક્ષાત્કારના વિજ્ઞાનનો વધ કર, એવું કે છે. શું કરવાનું કે છે? કે શરૂઆતમાં જે આપણી ઇન્દ્રિયો હોય એનું નિયમન કર, અને જે પાપનો જે મહાન પ્રતીક જે કામ, એનું દમન કરે, એને કંટ્રોલ કરતું. બરાબર. એને સરપાસ કરીને જ્ઞાન અને આત્મા સાક્ષાત્કારના વિનાશ કરતો. વિનાશ કરતા કોણ? જે આગળ વાત થઈ એ કામ, એનો વધ કર, એને કાપ અને આત્મ સાક્ષાત્કાર તરફ આગળ વધ. બરાબર. તો ભગવાને જે અર્જુને પૂછ્યો તો ને ક્વેશ્ચન, કે મન આવું કેમ છે કે છટકી જાય છે, ગમે ત્યારે આવું કરવાનું થાય છે, ખબર હોવા છતાં પણ છટકી જાય. તો એના માટે ભગવાને ગોલ્ડન કી આપી કે કેવી રીતે તું એમાંથી છૂટી શકીશ. બરાબર. તો આ આપણે આત્મા સાક્ષાત્કારમાં અમુક સ્ટેજીસ છે કે કેવા કોષો હોય આપણા. બરાબર. આમાં એક નીચેથી ઉપર જઈએ તો પેલા બોડી સ્ટેજ પર હોય અન્નમય કોષ, કે એમાં આપણી ભાવના કે ચેતના કેવી હોય. ચેતનાના બધા સ્તર છે અલગ અલગ. કે શારીરિક સ્તરે કે ખાવું ખાવું પીવું ખાવું પીવું, બસ ખાવું પીવું એ જ. બરાબર. પછી પ્રાણમય કોષ છે, તો એમાં વિષય આસક્ત, ખાવું પીવું મતલબ જે પ્રાણીઓમાં પણ હોય છે કે ભય, રક્ષણ, હેતુન અને ભોજન, એ બધું જે બસ એનામાં જ આપણે હોય આસક્ત, એ વિષય આસક્ત કહેવાય. પ્રાણમય ચેતના છે, એ ખાલી પ્રાણ માટે એમ. પછી માનસિક એટલે એમાં જ્ઞાનમય, કે હું કોણ છું, મતલબ બોડી નથી, સોલ છું, કે આત્મા નથી, શરીર છું. એ ત્યારે આપણને સ્ટેજ પર પહોંચીએ તો એ આપણું જ્ઞાનમય કોષ, એ ચેતના કહેવાય આપણી. બરાબર. આગળ વિજ્ઞાનમય ચેતના, કે ભગવાન કોણ છે એ પણ આપણને જાણવાની ઈચ્છા થાય, કે આપણો ને ભગવાન કોણ છે, બે અલગ છે, એમનું સ્ટેજ શું છે. તો આપણે શું કરવું જોઈએ? એ વિજ્ઞાનમય બૌદ્ધિક સ્તર કહેવાય. અને આનંદમય એટલે ભગવાન માટેની એકદમ ભક્તિ, જે સચ્ચિદાનંદ જે અવસ્થા કહેવાય ને, એ બસ એમના માટે જ આધ્યાત્મિક સ્તર આનંદમય, એમાં ખાલી આનંદ જ આનંદ હોય. તો એ ચેતના આપણે એ સ્ટેજમાં આપણે એક્સેપ્ટ કરી લઈએ કે સુપ્રીમ પર્સનાલિટી કોણ છે. આપણે તો દાસ છે, દાસ દશાનું દાસ. બરાબર. તો એ આધ્યાત્મિક સ્તર જે આપણું આનંદમય કહેવાય. છેલ્લા શ્લોક સાથે આપણે કન્ક્લુડ કરીએ ચેપ્ટર 3, કે કર્મેન્દ્રિયો જડ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે એટલે કે આત્મા બુદ્ધિ કરતા પણ વધુ શ્રેષ્ઠતર છે. આત્માનું ગ્લોરિફિકેશન છે અહીંયા. બરાબર. અને બીજા બધાનું પણ હાયરાર્કી બતાવેલી છે કે કોણ કોના કરતા શ્રેષ્ઠ છે અને કોણ કોના કરતા શ્રેષ્ઠ છે. ઓકે, તો અહીંયા આપણે ચેપ્ટર ઓલમોસ્ટ કન્ક્લુડ થઈ ગયું છે. અને આ 5 ઘોડાની એનાલોજી હતી. તો એમાં પણ આ જે ઘોડા જે છે ને, તમે ધ્યાનથી જુઓ ને, અહીંયા આંખ બનાવેલી છે, અહીંયા નાક બનાવેલું છે, અહીંયા કાન છે, અહીંયા હાથ છે. તો આ બધી ઇન્દ્રિયો છે, ઘોડાને ઇન્દ્રિયો તરીકે રાખેલી છે. પછી એની જે લગામ જે છે મન છે, એ મનને કંટ્રોલમાં રાખીએ તો એ ઇન્દ્રિયો કંટ્રોલમાં રહે આપણા. બરાબર. તો મનને કેવી રીતે કંટ્રોલ રાખવો? તો બુદ્ધિ કંટ્રોલ કરે એને, કે બુદ્ધિ એના લગામને પકડી રાખે તો મન કંટ્રોલમાં રહે. અને બુદ્ધિ કોને લઈને જતી હોય? આત્માને. આત્મા સવારી કરતી હોય, મતલબ આત્મા ખાલી બેસી જ રહે, બુદ્ધિને મતલબ એના કંટ્રોલમાં ના હોય મન ને બુદ્ધિ, તો પછી ઇન્દ્રિયોના ઘોડા ગમે ત્યાં સ્કેટર થઈ જાય, ગમે ત્યાં ફરતા જાય. તો તમારો જે પાથ હોય કે અહીંયાથી મતલબ 10 કિલોમીટર તમારે સ્ટ્રેટ તમારું ગોલોકધામ છે, તો તમારું ડાબે જતું રહે, કોઈ અડધા જમણે જતા રહે, તો તમારા માર્ગમાંથી ડાયવર્ટ થઈ જવાના પૂરેપૂરા ચાન્સ થઈ જાય. એના માટે આપણે મન પર કંટ્રોલ રાખવો જોઈએ. તો આત્માને
જે પ્રોપર ગંતવ્ય જે મળે. બરાબર. કોન્ક્લુઝન જોઈ લઈએ. કોન્ક્લુઝન પર તમારે ધ્યાન રાખવાનું થોડુંક. જ્યારે કોન્ક્લુઝન આવે અને ચેપ્ટરના સ્ટાર્ટમાં એનો સાર આવે, એ જે ટેબલ હોય ને એની પર વધારે ધ્યાન રાખવાનું. કેમ કે બીજા દિવસે જે ક્વેશ્ચન આવે આમાંથી જ આવે. ઇવન ક્વેશ્ચન ના આવે તો પણ તમારે એટલીસ્ટ બીજા કોઈને સમજાવવું હોય કે કેવી રીતે તમે અધ્યાય 3માં શું શીખ્યા. ઇસ્કોન મેંગલોરમાં તમે 1-1 કલાક ઝૂમ ઓન કરીને બેસી રહો છો, આવડ્યું શું? તો પછી તમે ક્લાસમાં ચૂપ બેસી રહો એવી રીતે ના ચાલે, કંઈક તો બોલવું જોઈએ ને. તો અહીંયાથી તમારે સિનોપ્સિસ લેવાનો છે અને થોડુંક ઇફ પોસિબલ થાય તો વાંચન પણ કરવાનું અને કનેક્ટ કરવાનું કે 3.13 3.2માં ત્યાગ કે કર્મ, એ બેમાંથી કયું ચૂઝ કરવું. તો એકમ વદ કીવર્ડ કયો છે? એકમ વદ, કે બેમાંથી એક કહો મને. દ્વિઅર્થી જે કહેતા હતા એ ના કહેશો મને, એકમ વદ એવું કીધું હતું કૃષ્ણ ભગવાને. પછી નિષ્કામ યોગ, કર્મયોગ કે જ્ઞાન યોગ, એ બેમાંથી કયું સારું? નિત્યમ કરું કર્મ. તો 3.3 3.9માં એ કર્મકાંડથી કર્મયોગનો સફર 10 થી 16ના શ્લોકમાં. પછી જે પવિત્રમ ચક્રમ હેતુ ઉદાહરણ દ્વારા જીવીએ, જે ઉદાહરણ આપ્યા હતા આપણને, યદ યદ આચરતી શ્રેષ્ઠા. કોના કોના ઉદાહરણ જોયા? જનક મહારાજના, શ્રી કૃષ્ણ પોતાના ઉદાહરણ પર જોયા. તો ઉદાહરણ પ્રાપ્ત પૂરું પાડવાનું કીધું છે અને એમનાથી ફોલો કરીને જીવવાનું. અને સૌથી મહાન દુશ્મન કોણ? કે ઈહા પરિણામ. કોણ હતું? 36 થી 43માં જે કામને આપણે દુશ્મન કીધો એ જોયું. તો આટલું હતો અધ્યાયનો સારાંશ. તો આપણે અહીંયાથી ટેક અવે મેસેજ જોઈ લીધો છે અને ટેક અવે મેસેજમાં શું હતું? બે મેઇન હતા. કર્મયોગમાં તો કેવું કર્મ કરવું જોઈએ એ એટલીસ્ટ આપણી ક્લેરિટી હોવી જોઈએ. 4 કર્મોનો જે ડિફરન્સ છે એ ખબર હોવી જોઈએ. બીજું, ભગવાને શું કીધું કે ભોગ લગાવો. ભોગ નહીં લગાવો તો તમે પાપ ખાવજો. તો એટલીસ્ટ ત્રીજા અધ્યાય પછી તમે કઈ નહીં તો કઈ નહીં, કાલના અધ્યાયમાં જોઈશું આપણે ભગવાને શું ભોગ લગાવવાનો. અત્યારે તો આપણને કીધું નથી. તો કે આવે કે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, કે તમારા ફૂલ ડિશ બનાવો, સૌથી બેસ્ટ. ફૂલ નથી બનતી, ફૂલ આપી શકો, બેસ્ટ. ફળ આપી શકો, બેસ્ટ, ચાલે. પાણી આપી શકો, કઈ નહીં તો પાણી તો આપી શકો, હા એ પણ ચાલે, હું ગ્રહણ કરું છું. કઈ નહીં તો તુલસી દળ, એક પત્તું તો આપી શકો ને, એમાં તમારે કઈ 1 રૂપિયો પણ ખર્ચવાનો જરૂર નથી. બેસ્ટ, હું ગ્રહણ કરું છું. બધું જ કહે છે ભગવાન, હું ગ્રહણ કરું છું. એના વગરનું જે છે પાપ ખાઈએ છીએ. તો ભોગ લગાવવાની શરૂઆત કરો. અને ઘણા બધા આપણા જે ગ્રુપ છે ને, એક્ટિવ ગ્રુપ, એમાં તો ઇવન આપણે ફોટો પણ મંગાવતા હોઈએ છીએ. જે પણ ભોગ લગાવે ને એ મને કાં તો જમખના માતાજીને ફોટો મોકલી શકે છે. એ આપણે ગ્રુપમાં પોસ્ટ કરીશું કે આ પ્રભુજીએ કે આ માતાજી આજે ભોગમાં આ લગાવી. ઇવન સૌથી તમને જાણીને આનંદ થશે કે સૌથી એક્ટિવ જે બેચ છે ને આ ભોગ ધરાવવામાં, એ કિડ્સની બેચ છે. આપણે તો બધા ઘડાયેલા પથ્થર જેવું છે, માટલા, ઘડાયેલા માટલા, મતલબ આપણે શેપ આપવો હોય ને તો આપી ના શકાય. જે પેલા કુમળા જે આત્માઓ છે, બાળકો જે છે, એમને કહીએ ને ભોગ લગાવવાનું, તો બીજા દિવસ તો આખા મેસેજથી આખું ગ્રુપ ભરાઈ જાય. એટલા બધા મેસેજો આવે કે આજે મેં આ ધરાવ્યું, આજે મેં આ ધરાવ્યું. ને ડેઈલી નવું નવું હોય, ફ્રૂટ હોય, ડ્રાય ફ્રૂટ હોય, રોટલી હોય, ભાખરી હોય, ને બધામાં તુલસી દળ સાથે. તો તમને પણ લાગે કે આપણે પાકા માટલા નથી અને આપણે પણ બદલાઈ શકીએ છીએ ભગવાન માટે, તો તમે પણ ફોટો મોકલજો. આપણે ચોક્કસ ગ્રુપમાં મોકલીશું અને બીજા પણ જોઈને એનાથી ઇન્સ્પાયર થશે અને ભોગ લગાવવાની શરૂઆત કરશે. એટલીસ્ટ આ ક્લાસથી આપણને પાપ ના લાગે. ભગવાને કીધું છે ને પાપ લાગે, તો એ પાપ ના લાગે એટલું તો નાનો એવો ચેન્જ તો લાઈફમાં જરૂરી છે. જરૂરી નથી, ફરજિયાત નથી, પણ જો તમને લાગે કે કરવા જેવું છે તો કરો. બરાબર. અને બીજો ટેક હવે મેસેજ એ હતો કે આ યુગનો મતલબ ધર્મ શું છે? યુગ ધર્મ કે હરે કૃષ્ણ જાપ. તો જાપ પણ કરવા જોઈએ. જે પણ સિરિયસ ડિવોટી છે, 2 4 6, અહીંયા આપણે વ્યવહારમાં કોઈ કમ્પલ્ઝન નથી કે તમે આટલી માળા કરો. પણ તમને લાગતું હોય કે મને અહીંયાથી કંઈ શીખવા મળ્યું છે અને હું સિરિયસ છું ડિવોશનમાં, તો એટલીસ્ટ 1 માળાથી શરૂઆત કરવી જોઈએ આપણે. બરાબર. આપણા વચ્ચે ઘણા 64 માળા કરવા વાળા પણ છે. 7 મિનિટ થાય એક માળા કરતા 7 મિનિટ, તો 24 કલાકમાંથી 7 મિનિટ તો આપણે આપી જ શકીએ. કેટલી ના આપી શકીએ તો પછી આપણે કેટલા પતિત છીએ આપણે જ ગણતરી કરવાની રહે. બરાબર. તો કરો, જપ કરો અને ભોગ પણ લગાવો. બરાબર. તો આપણે અહીંયા ક્લાસને કન્ક્લુડ કરીએ. વધારે ભાષણ નહીં આપવું.
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भगवद गीता की जय। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण प्रभु। हरे कृष्ण हरे मंजूरा माता। कृष्णा।